તો ખૂબ ખૂબ સ્વાગત છે તમારા બધાનું શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ તરફથી બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજના 7મા દિવસે પણ તમે બધા જે દ્રઢ નિશ્ચયથી જોડાયેલા છો એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ બધાનો. તો મંગલતાને વધાવી અને આપણે શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાંતિકમ. તો આજે આપણે આ ગુરુ વિષય માટે પહેલો જે શ્લોક છે એ આપણને ગુરુઓ જે છે આપણને અજ્ઞાન રૂપી અંધકારમાંથી આપણને બહાર કાઢે છે. અને આજે અહીંયા બીજા શ્લોકમાં જે આપણા ગોસ્વામી દેખાય છે એ રૂપ ગોસ્વામી છે જે ષડ ગોસ્વામીઓના મુખ્ય છે. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુત પદ કમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભો નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌરભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. તો હરે કૃષ્ણ બધાને સર્વેને હરે કૃષ્ણ. તો આજનો હરે કૃષ્ણ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. તો આજનો અધ્યાય આપણો 7. તો આપણે 1 થી 6 અધ્યાય જે છે એ આપણે કર્મયોગ સમજ્યા. ભગવાને કર્મ દ્વારા આપણે ભક્તિ કેવી રીતે કરવી એ સમજાવ્યું આપણને. પહેલા અધ્યાયમાં ભગવાને બેકગ્રાઉન્ડ રેડી કર્યું છે. ભગવાને સાંભળ્યા છે અર્જુનજીને. બીજા અધ્યાયના બીજા શ્લોક સુધી ભગવાને અર્જુનજીને સાંભળ્યા છે. અને એ પછી બીજા અધ્યાયથી ભગવાને બોલવાનું શરૂ કર્યું. બીજા શ્લોકથી બોલવાનું શરૂ કર્યું. ભગવાને ગુરુપદ સ્વીકાર્યું, અર્જુનજીએ શિષ્યપદ સ્વીકાર્યું. અને એ પછી ભગવાને જ્ઞાન આપવાનું શરૂઆત કરી બીજા અધ્યાયમાં. તો ન લડવાના કારણોના 5 કારણો હતા, આપણે જોયા ખૂબ સરસ રીતે. જો આપણે કેમ આ બધું રિવિઝન કરી રહ્યા છે કે ગઈકાલના અધ્યાયમાં પણ ભગવાને આપણને અભ્યાસનું મહત્વ સમજાવ્યું. કોઈ પણ કાર્યમાં આપણો અભ્યાસ જે છે એ જરૂરી છે. અને આપણે હંમેશા જોઈએ છીએ કે અનેક પ્રયાસો પછી આપણને સફળતા મળતી હોય છે. આપણે ઓલું સ્લોગન પણ જોયું હતું, પ્રેક્ટિસ મેક્સ અ મેન પરફેક્ટ. તો આ આપણે અભ્યાસ આપણે રિવિઝન કેમ કરી રહ્યા છે, અલગ અલગ બધા આપણા અધ્યાયોમાં આપણે પહેલા રિવિઝન કરીએ છીએ કેમ કે ભગવાને જ અભ્યાસનું મહત્વ બતાવ્યું છે. તો આપણે અત્યારે અભ્યાસ કરી રહ્યા છીએ. અર્જુનજીના ન લડવાના કારણો, ચલો બોલી જાઓ ફટાફટ. હરે કૃષ્ણ. હવે તો ખૂબ બધું રિવિઝન થયું આપણે 6 અધ્યાયમાં. કરુણા નથી માતાજી, આનંદ નથી. યસ, કરુણા આનંદ. હા. પાપ, હા પાપ, કૌટુંબિક પરંપરાઓ અને અનિશ્ચિતતા. તો આ 5 કારણોના ભગવાને બીજા અધ્યાયમાં જવાબો આપ્યા. બીજા અધ્યાયમાં અર્જુનજીએ જે શરણાગતિ સ્વીકારી એનો બહુ મહત્વનો શ્લોક હતો. શરણાગતિ શ્લોક કહેવાય છે. તો કયો હતો શરણાગતિ શ્લોક? નંબર યાદ છે કોઈને? 2.7. હા, 2.7. ખૂબ સરસ માતાજી. તો આપણે એ પણ શ્લોક આપણે જોયો કે આપણને પણ જીવનમાં પ્રશ્નો આવે છે તો આપણે ભગવાનની તો શરણાગતિ લેવાની જ છે. તો આપણે આ બધામાંથી અનિશ્ચિતતાઓમાંથી બહાર આવી જઈએ છીએ. તો આપણે એ કારણોના ભગવાને જવાબો આપ્યો. કરુણાના કારણમાં ભગવાને કીધું કે હું શરીર નથી, આપણે આત્મા છીએ. આપણે પહેલા પણ હતા
એટલે આ સ્લોગન, આ જે ભગવાને જવાબ આપ્યો કરુણાનો, એ આપણે આપણા માઇન્ડમાં ફિટ કરી દેવાનો છે. કરુણાના જવાબમાં ભગવાને કીધું કે આપણે શરીર નથી, આપણે આત્માઓ છીએ, આપણે પહેલા પણ હતા, અત્યારે પણ છીએ અને પછી પણ રહેવાના છીએ. અને આ જે તારા દાદાઓ, ગુરુઓ, ભાઈઓ બધા છે એ પહેલા પણ હતા, અત્યારે પણ છે અને પછી પણ રહેવાના છે. એટલે તું શોક નહીં કર, ઉભો થા, લડ અને દ્રઢ નિશ્ચયપૂર્વક તારું કર્તવ્ય પરાયણ થા, એવું ભગવાને સમજાવ્યું. કરુણાના જવાબમાં આનંદ નથીનો જવાબ તો બહુ આપણે વાગોળ્યો કે ભાઈ તું જીતી જઈશ તો તને પૃથ્વીનું રાજ્ય મળશે અને તું મરીશ તો તું સ્વર્ગમાં જઈશ, એવું ભગવાને સમજાવ્યું. પાપના જવાબમાં ભગવાને સમજાવ્યું કે પાપ તું મારા માટે કર્મ કરીશ તો તું બંધનોમાંથી ને પાપમાંથી છૂટી શકીશ અને તું પરિણામની ચિંતા નહીં કર, ફળ આપવાનો અધિકાર મારો છે, એવું ભગવાને સમજાવ્યું હતું કે તું યુદ્ધના પરિણામની ચિંતા નહીં કર અને તું મારા માટે કર્મ કર તો તું પાપમાંથી છૂટી શકીશ. અને જો ભોગ ઐશ્વર્યો એટલે કે આ શરીરની ઈચ્છાઓ માટે તું કામ કરીશ તો તું બંધનમાં પડીશ, એવું ભગવાને આપણને પાપના જવાબમાં ખૂબ સરસ રીતે સમજાવ્યું. અને ભોગ અને ઐશ્વર્યમાં જો આપણે રચો પચો રહીશ તો તું ભગવાનમાં મન એકાગ્ર આપણે કરી શકીશું નહીં. એટલા માટે મારા માટે કર્મ કર. બીજા અધ્યાયમાં ભગવાને એ ખૂબ સરસ રીતે સમજાવ્યું. અને જો તું મારામાં મનને એકાગ્ર કરીશ તો તું અનિશ્ચિતતાઓમાંથી બહાર આવી જઈશ. અને બીજા અધ્યાયમાં ભગવાને ખૂબ ગુરુ શિષ્ય પરંપરાનું પણ મહત્વ બતાવ્યું. ઇવન ચોથા અધ્યાયમાં પણ ભગવાને બતાવ્યું ગુરુ શિષ્ય પરંપરા, ગુરુ કરવા કેટલા મહત્વના છે, એ પણ આપણે આ 1 થી 6 અધ્યાયમાં આપણે જાણ્યું. ભગવાને કહ્યું, ત્રીજા અધ્યાયમાં કર્મનો સિદ્ધાંત બતાવ્યો ભગવાને, અને કર્મના પ્રકારો પણ આપણે જોયા. અને ભગવાને કહ્યું કે મન, બુદ્ધિ અને અહંકાર જે છે, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો એ આપણા કામના નિવાસ સ્થાનો છે, એવું ભગવાને આપણને જણાવ્યું. અને મન માટે તો ગઈકાલના અધ્યાયમાં પણ ખૂબ સરસ બધું ભગવાને સમજાવ્યું કે મનને કંટ્રોલ કરવું જોઈએ અને મનને હંમેશા આપણે આપણો આ મનનો ઉદ્ધાર આપણે જાતે જ કરવાનો છે. આપણી જે વ્યક્તિનું જે આપણું જે સ્વરૂપાવસ્થા છે આપણે ભૂલી જઈએ છીએ, કેમ કે આત્મા ઉપર લેયર ચડી જાય છે મોહ માયાનું. એટલા માટે આપણી જે સાચી સ્વરૂપ અવસ્થા છે એને ભૂલી જઈએ છીએ અને આ બધા ભોગ અને ઐશ્વર્યોમાં રચ્યા પચ્યા અને એમાં મોહ, લોભ ઉત્પન્ન થાય છે. એટલા માટે ભગવાને કીધું મન માટે મનને કંટ્રોલમાં કરવાનું છે, મનને સંયમિત કરવાનું છે આપણે. તો આ રીતે આપણે જોયું. એ પછી ભગવાને કહ્યું હતું કે યજ્ઞનું મહત્વ પણ સમજાવ્યું. તો ભગવાન માટે જે પણ કઈ કાર્ય કરીએ છીએ એ યજ્ઞ જ છે. તો આપણે જપ યજ્ઞ કરવાનો છે. અને આપણે એક ઓલું ત્યાગ ચક્ર પણ જોયું હતું કે ભગવાન પાસેથી જ્ઞાન આવેલું છે, જ્ઞાન શાસ્ત્રોમાં આપેલું છે કે આપણે શું કરવું જોઈએ. તો આપણે યજ્ઞ કરવા જોઈએ. અને યજ્ઞ કરવાથી વરસાદ ઉત્પન્ન થાય છે, વરસાદ ઉત્પન્ન થવાથી અન્ન પાકે છે, અને અન્ન પાકે છે તો આપણા શરીરને પોષણ મળે છે. આપણે હંમેશા ભગવાનને ભોગ લગાવવો જોઈએ. તો આ બધું ખૂબ જાણીતું. જપ યજ્ઞ કરવા જોઈએ, જપ યજ્ઞ તો જરૂર કરવું જોઈએ. અને ઇવન આપણે નવધા ભક્તિ પણ જોઈ. નવધા ભક્તિ દ્વારા આપણે ભગવાનને શરણાગત થઈ શકીએ છીએ. નવધા ભક્તિ શ્રવણમ, કીર્તનમ, અર્ચનમ, વંદનમ, દાસ્યમ, શાખ્યમ, આત્મનિવેદમ, પાદ સેવનમ, એ બધી નવધા ભક્તિના કોઈ પણ પ્રકારથી આપણે ભગવાનને શરણાગત થઈ શકીએ છીએ. અને ભગવાને પાછી શ્યોરિટી પણ આપી દીધી કે જેઓ જેવી રીતે મને શરણાગત થાય છે તેવી રીતે તેઓને હું ફળ આપું છું. અને ભગવાને સંન્યાસનું મહત્વ પણ સમજાવ્યું કે કર્મનો ત્યાગ કરવા કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. કર્મનો ત્યાગ કરવો એ પણ, ચલો આ બધા યોગી કે જે સંન્યાસીઓ છે એ સંન્યાસ લઈ અને ભગવાનને પામવાનો રસ્તો જ છે, પરંતુ એ કરવા કરતા પણ ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. એટલે આ 1 થી 6 અધ્યાયમાં આપણે એ જોયું કે ભગવાને કર્મ દ્વારા આપણે ભગવાનની સાથે કેવી રીતે જોડાવું એ ભગવાને આપણને સમજાવી દીધું. તો આજથી જે આપણો હવે 7 થી 12 અધ્યાય છે એ ભક્તિ યોગ છે. તો ભક્તિ એટલે શું? તો ભક્તિ એટલે આપણે જે ભગવાનની સેવા, સર્વિસ. તો આપણે ભગવાનના અંશ છીએ અને ભગવાનની સેવા કરવાની છે આપણે. તો જ આપણે જોયું હતું ને ગોલોકધામ ભગવાન ક્યાં રહે છે ત્યાં આપણે પહોંચી શકીશું. તો ખૂબ સરસ આજનો અધ્યાય છે અને આપણે શરૂઆત કરીએ. ભક્તિ યોગ જે છે ને એ કેવું કે ઘરેણા જેવો છે.
ભક્તિ યોગનો ભગવાને હંમેશા વચ્ચે રાખ્યું છે. ભક્તિ યોગને આગળ 6 અધ્યાય કર્મયોગ, વચ્ચે ભક્તિ યોગ, અને પછીના 6 અધ્યાય છે જ્ઞાન યોગ કહેવાય છે. તો આપણે જેમ કેવું ઘરેણું આપણે ઓલા બોક્સમાં સાચવીને રાખીએ, કેમ કે ભક્તિ જે છે ને, ભક્તિની પ્રાપ્તિ થવી બહુ દુર્લભ છે. ભક્તિ એ રહસ્ય છે. એટલા માટે ભક્તિ યોગને ભગવાને વચ્ચે રાખ્યો છે. અને આપણે કેવું સાચવીને રાખીએ ઘરેણાને બોક્સમાં, ઉપરથી નીચેથી લેયર હોય ને આપણે સાચવી રાખીએ, એવી રીતે ભક્તિ યોગને પણ ભગવાને વચ્ચે રાખ્યો છે. અને આપણી જો ભગવાનની કૃપા હોય, સુકૃતિ હોય ને, તો જ અહીંયા સુધી પણ આપણે પહોંચી શકીએ. નહીં તો ઘણી વાર ઈચ્છા જ ન થાય આપણને જાણવાની કે આ બધું જાણીએ આપણે ભગવાન વિશે. તો આ આપણી ભગવાનની કૃપા છે આપણા ઉપર કે આપણે આ જાણી શકીએ છીએ અને ચર્ચા કરી શકીએ છીએ. તો આજનો અધ્યાયનું નામ છે પરમેશ્વરનું જ્ઞાન, અધ્યાય 7. તો આજના અધ્યાયમાં ભગવાને એમના વિશે જ્ઞાનનો મહિમા સમજાવવાનો છે. શક્તિઓનું આપણને પરિચય કરાવશે, ભગવાનની શક્તિઓ, અને ભગવાનને કેવી રીતે ભક્તિ દ્વારા શરણાગત થવું એ વિશે પણ ભગવાન કહે છે. આ અધ્યાયમાં દેવી દેવતાઓની પૂજા અને અવ્યક્તવાદ વિશે પણ ભગવાન કહેશે ને ભ્રમણામાંથી આપણે કેવી રીતે મુક્ત થઈ શકીએ એ વિશે આપણે ભગવાન આ અધ્યાયમાં આપણને જણાવશે. અને આપણને ખૂબ સરસ રીતે ભગવાને કહ્યું હતું કે મન અને સંયમ જે ઇન્દ્રિયો ઉપર કંટ્રોલ કરીશું તો આપણે 9 દ્વારવાળા નગરમાં રહી શકીશું શાંતિથી. શાંતિ પામી શકીશું. આપણે શાંતિ ફોર્મ્યુલાનો શ્લોક પણ જોયો હતો, 5મા અધ્યાયનો 29મો શ્લોક. ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુહૃદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. તો આ શાંતિ ફોર્મ્યુલા હતી. અને જો જીવનમાં આપણને શાંતિ જોતી હશે તો આપણે આ ભગવાનમાં મનને એકાગ્ર કરવું પડશે. એ ખૂબ મહત્વનો શ્લોક હતો. 9 દ્વારવાળું નગર, તો 9 દ્વારમાં આપણે જે 2 આંખો, 2 કાન, 2 નાસિકા, મોં અને ગુદા અને જનનેન્દ્રિય. તો નાભી જે છે એ 9 દ્વારમાં એને સ્થાન નથી આપવામાં આવ્યું. એ આપણે ચર્ચા થઈ હતી, પણ નાભી મેં આઈ થિંક મેં ચેક કરી લીધું છે, નાભીને 9 દ્વારમાં ગણવામાં આવતું નથી. તો આ જે 9 દ્વાર છે, 2 કાન, 2 આંખો, મોં, 2 નાસિકા, ગુદા અને જનનેન્દ્રિય, તો એ 9 દ્વાર છે. તો એ 9 દ્વારવાળા નગરને, શરીરને ભગવાને નગર ગણાવ્યું છે. તો આ રીતે આપણે મનનો અને ઇન્દ્રિયોનો કંટ્રોલ જો રાખશું તો ભગવાનમાં મન એકાગ્ર કરી શકીશું. અને ભગવાનમાં મન એકાગ્ર થશે ને તો જ આપણી આ ઇન્દ્રિયો અને મન ઉપર કંટ્રોલ રહેશે. નહીં તો આર્ટિફિશિયલી કે કૃત્રિમ રીતે આપણે જો કરવા જશું ને તો એ વસ્તુ નહીં શક્ય બને. તો ભગવાન પહેલા શ્લોક જે શરૂઆત થાય છે એમાં શ્રી ભગવાન વાંચે, ભગવાન કે છે મયા સક્ત મના પાર્થ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પૃથા પુત્ર. જો અહીંયા પાછું અર્જુનજીને હવે ભગવાન પૃથા પુત્ર કહે છે. પૃથા એટલે પણ કુંતી માતાનું બીજું નામ છે પૃથા. તો અહીંયા પૃથા પુત્ર કહીને સંબોધન કરે છે ભગવાન. હવે સાંભળ કે તું કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ રહી અને મનને મારામાં અનુરક્ત કરીને યોગાભ્યાસ કરતો રહી મને સંપૂર્ણપણે સંદેહ રહિત થઈ જાણી શકીશ. તો મયા સક્ત મના પાર્થ. મયા સક્ત એટલે મયા એટલે કે મારામાં આસક્ત થા. આસક્ત એટલે અટેચમેન્ટ. આસક્તિ આપણે કહીએ, અટેચમેન્ટ, લગાવ. તો તું મારામાં તારો આ મનને આસક્ત કર. યોગમ યુંજન મદાશ્રય. તો મારામાં આશ્રય લે. આશ્રય લેવો એટલે ભગવાનમાં આશ્રય લે. અને ભગવાન કે છે અસંશયમ સમગ્રમ મામ શબ્દ ઘણીવાર ભગવદ્ ગીતામાં ખૂબ બધી વાર ભગવાને કહ્યું છે કે મને. તો આ રીતે અસંશયમ એટલે કે શંકા વગર અને મારામાં અનુરક્ત થા એવું ભગવાન સમજાવે છે. પણ કેવી રીતે થઈ શકીશ? તું યોગાભ્યાસ કરતો રહી મને સંપૂર્ણપણે સંદેહ રહી થઈ જાણી શકીશ. જો અહીંયા પણ ભગવાને પાછું યાદ દેવડાવ્યું અભ્યાસનું મહત્વ આપણને કે યોગાભ્યાસ કરતો રહીશ તો મને સંપૂર્ણપણે સંદેહ રહિત થઈ જાણી શકીશ. સંદેહ રહિત એટલે અસંશયમ, શંકા વગર તું મારામાં મનને લગાવીશ, આસક્તિ મારામાં લગાવીશ અને મારો આશ્રય લઈશ અને યોગાભ્યાસ કરતો રહીશ તો મને તું સંપૂર્ણપણે જાણી શકીશ. તો આપણે યોગ એટલે શું? હરે કૃષ્ણ.
સાથે મિલાપ થવો. હા, યસ, ખૂબ ધન્યવાદ અક્ષય પ્રભુ. યોગ એટલે ભગવાન સાથેનું જોડાણ. તો આપણે કયા યોગમાં? આ યોગમાં આપણે આગળ વધવાનું છે. ભગવાન સાથેનું આપણું ભગવાન સાથેનો સંબંધ જે છે એ ગાઢ બનાવવાનો છે આપણે. અને એના માટે આપણે યજ્ઞ કરતા રહેવાનું છે. કયો યજ્ઞ કરવાનો છે આપણે? જપ યજ્ઞ. હા, જપ યજ્ઞ કરવાનો છે. તો આ રીતે ભગવાન અહીંયા સમજાવી રહ્યા છે. ભગવાનને જપ યજ્ઞ તો આપણે કરીએ જ, પણ ભગવાનની સેવા, પૂજા, અર્ચના, આપણા ઘરમાં ભોગ લગાવો, તો આ બધા યજ્ઞો છે, નાના નાના યજ્ઞો. પછી આપણે નિયમો લેવા જોઈએ, નાના નાના. આપણે નિયમનો પણ ગઈકાલના અધ્યાયમાં આપણે જાણ્યું. તો આપણે નાના નાના નિયમો લઈએ છીએ, જીવનમાં અપનાવીએ છીએ, તો પછી ભગવાન તરફ આપણે આધ્યાત્મિક પ્રગતિ આપણે કરી શકીએ છીએ. હવે ભગવાન કહે છે, હું તને પૂર્ણ રૂપે ઇન્દ્રિય ગમ્ય તથા દિવ્ય એમ બંને જ્ઞાન વિશે કહીશ. આ જાણ્યા પછી તારે જાણવા યોગ્ય કશું જ બાકી રહેશે નહીં. જો હવે આ અધ્યાયમાં ભગવાન શું કહી રહ્યા છે કે આ અધ્યાયમાં જે ભગવાન જ્ઞાન આપવાના છે ને એ જાણશે તો તું પછી બીજું કઈ વસ્તુ જાણવા યોગ્ય રહેશે જ નહીં તારા માટે. એવું અર્જુનજીને ભગવાન સમજાવી રહ્યા છે. અને શું કહી રહ્યા છે કે પૂર્ણ રૂપે ઇન્દ્રિય ગમ્ય તથા દિવ્ય. ઇન્દ્રિય ગ્રમ્ય એટલે કે આપણી ઇન્દ્રિયોથી જે પરે છે, આપણી વિચાર શક્તિની જે બહારની વસ્તુ છે એવું જ્ઞાન તને હું કહીશ. અને ઇન્દ્રિય ગ્રમ્યનો બીજો અર્થ થાય આ દ્રશ્ય જગત. દ્રશ્ય જગત એટલે કે જ્યાં આપણે રહી રહ્યા છીએ, ભૌતિક જગત, ભૌતિક બ્રહ્માંડ જે છે, આપણે ગૌલોક ધામમાં જોયું હતું. તો એને પણ ઇન્દ્રિય ગ્રમ્ય પણ કહે છે, કે એના વિશે પણ હું તને આજે કહીશ. અને બંને જ્ઞાન વિશે કહીશ આજે. અને આ તું જાણી લઈશ તો પછી બીજું કઈ જાણવા યોગ્ય તારા માટે રહેશે નહીં. તો આપણે અહીંયા જો આ પણ ત્રીજો શ્લોક છે, ખૂબ મહત્વનો છે. અહીંયા ભગવાન એક સ્ટેટમેન્ટ આપી રહ્યા છે. શું કહી રહ્યા છે ભગવાન? મનુષ્યાણામ સહસ્ત્રેષુ, હજારો મનુષ્યોમાંથી કશ્ચિદ યતતિ સિદ્ધયે, કોઈ એક સિદ્ધિ પામવા પ્રયત્ન કરે છે. યતતામપી સિદ્ધાનામ, અને આ પ્રમાણે સિદ્ધિ પ્રાપ્ત કરનારામાંથી કશ્ચિન મામ વેત્તિ તત્વતઃ, ભાગ્યે જ કોઈ એક મને વાસ્તવમાં જાણે છે. અહીંયા જો બાજુમાં મેરેથોનનું ચિત્ર આપ્યું છે. મેરેથોનમાં કેવું હોય છે, હજારો લોકો દોડતા હોય છે, પરંતુ લક્ષ્ય સુધી કેટલા પહોંચી શકે છે? ઘણા તો વચ્ચેથી આઉટ થઈ જાય, ઘણા થાકી જાય તો બેસી જાય. તો આ રીતે અહીંયા ભગવાન કહી રહ્યા છે કે હજારો મનુષ્યોમાંથી એક કોઈ સિદ્ધિ પ્રાપ્ત કરવા મને કોશિશ કરે છે. આજે હું મુંબઈથી બિલોંગ કરું છું અને મુંબઈમાં આજે મેરેથોન છે. મેરેથોન એરેન્જ થઈ છે અને હજારો લોકો આજે દોડવાના છે. પણ આપણે શેના માટે દોડવું જોઈએ એ ભગવાને જીવનમાં અહીંયા ભગવદ્ ગીતામાં શીખવાડ્યું છે. તો આ રીતે અહીંયા ભગવાન કહે છે કે હજારો મનુષ્યોમાંથી કોઈ એક સિદ્ધિ પામવા પ્રયત્ન કરે છે, અને આ પ્રમાણે સિદ્ધિ પ્રાપ્ત કરનારામાંથી ભાગ્યે જ કોઈ એક મને વાસ્તવમાં જાણે છે. એ પછી આજના અધ્યાયમાં બીજો શ્લોક પણ એક આજે ભગવાન કહેવાના છે, બહુ નામ જન્મ નામંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યંતે. અનેક જન્મો પછી જેને જ્ઞાન થાય છે અને પછી મારા શરણે આવે છે. તો જો આપણે બધા ખૂબ ભાગ્યશાળી છીએ અને ભગવાનની કૃપા છે કે આપણને આ જન્મમાં જ આ જ્ઞાનને જાણવા મળ્યું છે અને આપણે એને જીવનમાં ઉતારવાનું છે. તો આ ખૂબ મહત્વનો શ્લોક છે. ભગવાન પોતે જાતે કહી રહ્યા છે કે હજારો મનુષ્યોમાંથી કોઈ એક જ મને સિદ્ધિ પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે. આપણો આ જે મેસેજ જે છે ને હજારો જગ્યાએ જતો હોય છે, વિશ્વના ખૂણે ખૂણે પહોંચતો હોય છે, પણ એમાંથી તમે જ કેમ અહીંયા છો? તો આ શ્લોક જે છે ને એનો રેફરન્સ છે કે તમે જ કેમ અહીંયા છો? તમને જ કેમ ગીતા જાણવાની ઈચ્છા થઈ? તો આ બધું આપણે વિચાર કરીએ ને તો આ ભગવાને શ્લોક દ્વારા કહી દીધું આપણને. તો 8 તત્વો જે છે આપણા પંચ મહાભૂતો કયા કયા છે? પૃથ્વી, જળ, આકાશ, અગ્નિ, વાયુ. હા, બરાબર, ખૂબ સરસ. તો આ 8 તત્વો, પછી બીજા 3 રહ્યા. મન, બુદ્ધિ, અહંકાર. હા, મન, બુદ્ધિ ને અહંકાર. ખૂબ સરસ. તો જો અહીંયા હવે ભગવાન આ 8 તત્વો માટે શું કહી રહ્યા છે? ભૂમિ, રાપો, નલો, વાયુ, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, ખમ, મનો, બુદ્ધિ, રેવ ચ.
ભૂમિ એટલે પૃથ્વી, આપો એટલે કે પાણી, વાયુ, અને આકાશ મન બુદ્ધિ, ખમ એટલે આકાશ, વાયુ એટલે આપણે જે વાયુ પવન, જેનો આપણે અનુભવ કરી શકીએ છીએ પણ આપણે જોઈ નથી શકતા. તો મનોબુદ્ધિ રેવ છે, મન બુદ્ધિ અને અહંકાર. ઇતિયમ મેં ભિન્ન પ્રકૃતિ રષ્ટદા, એ 8 મારી વિભિન્ન શક્તિઓ છે ભગવાન કે છે. જો તો પછી આ શ્લોક દ્વારા ભગવાન આપણને શું કહી રહ્યા છે? પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશ અને મન બુદ્ધિ અને અહંકાર દ્વારા આપણું શરીર બને છે. અને પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશ, એનાથી આપણું આ જે 5 પંચ મહાભૂતોમાંથી આપણું શરીર બનેલું છે. અને મન બુદ્ધિ તથા અહંકાર જે છે એ આપણું સૂક્ષ્મ શરીર કહેવાય છે, કે જેને આપણે જોઈ નથી શકતા. અને આ જે આપણું સ્થૂળ શરીર કહેવાય, પંચ મહાભૂતોમાંથી જે બનેલું શરીર છે એ સ્થૂળ શરીર કહેવાય. અને મન બુદ્ધિ તથા અહંકાર જે છે એ આપણું સૂક્ષ્મ શરીર કહેવાય. હવે એ ભગવાન કહી રહ્યા છે કે એ 8 મારી વિભિન્ન ભૌતિક શક્તિઓ છે. તો પછી આપણે પણ ભગવાનની શક્તિ થયા કે નહીં? તો આપણે બધા છીએ જીવાત્માઓ, એ ભગવાનની ચડિયાતી શક્તિ છે અને પરાશક્તિ કહેવામાં આવે છે. તો આ ભગવાને કહી દીધું કે આ મારી ભૌતિક શક્તિઓ છે. તો જો આ 7મા અધ્યાયમાં છે ને ભગવાન આપણને જણાવી રહ્યા છે, હવે આપણે અહીંયા ભૌતિક જગતમાં આપણને જોઈએ ને તો આપણને ભગવાન દેખાતા નથી. અને જે આપણે ઘણીવાર આપણી મેન્ટાલિટી એવી હોય કે આપણને જે ન દેખાય ને એનો આપણે સ્વીકાર કરતા નથી. તો અહીંયા આપણને ભગવાને જણાવી રહ્યા છે કે આ બધું જે છે પૃથ્વી જળ અગ્નિ, આ બધી મારી 8 મારી ભૌતિક વિભિન્ન શક્તિઓ છે. તો આ ભૌતિક જગતમાં ભગવાનને જાણવા હોય તો આપણે કેવી રીતે જાણી શકીએ? તો આ રીતે જાણી શકીએ. તો આ ખૂબ મહત્વનું છે. મન જે છે લાઈક અને ડિસલાઈક કરે, ઈચ્છાઓ ઉત્પન્ન કરે. મન આ ગમે છે, આ નથી ગમતું, એ બધું મન કરે. બુદ્ધિ જે છે એ કે ભાઈ આ કરવું છે ને આ નથી કરવું, ડિસાઈડ કરે કે બુદ્ધિ આપણને સારા નરસાની પહેચાન કરાવે, બુદ્ધિ કરાવે. એ પછી આવે છે અહંકાર. તો અહંકાર જે છે એ સંસારના દુઃખનું કારણ જ અહંકાર છે. મિથ્યા અહંકાર જે આપણે હંમેશા મેં કર્યું, મારું, એમાંથી આપણે બહાર આવી શકતા નથી. અને મારો શું ફાયદો, આમાંથી મારું શું, એ બધું આપણો જે છે ને એ અહંકાર કહેવાય. તો હું આ પોઝિશન ઉપર છું, દેશનો સિટીઝન છું, મેં આ કર્યું, મેં પેલું કર્યું, મારો આટલો પાવર છે. તો આ બધું પાવર, પોઝિશન, ધન, સંપત્તિ, અહમ, મારું મેં, આ જે છે એ બધો અહંકાર, એને ફોલ્સ ઈગો કહેવામાં આવે છે. અને એક ટ્રુ ઈગો પણ હોવો જોઈએ. તો એ શું હોવો જોઈએ? હરે કૃષ્ણ. કોઈ કહેશે ટ્રુ ઈગો શું હોવું જોઈએ? હું ભગવાનનો ભક્ત છું. પ્રભુ પ્રત્યેનો લગાવ. યસ, ખૂબ સરસ મહેશ પ્રભુ બોલ્યા અને યશોમતી માતાજી બોલ્યા. તો આપણો એક સાચો અહંકાર પણ આપણામાં હોવો જોઈએ કે ભક્ત તરીકેનો એ અહંકાર રાખવાનો કે હું ભગવાનનો ભક્ત છું, અને ભગવાન મારી સાથે છે. એ અહંકાર જો જયારે આવી જશે ને ત્યારે આપણે જે બેડો પાર થઈ જાય આપણો. તો આ હંમેશા પ્રયત્ન કરવાનો કે હું ભગવાનનો ભક્ત છું, અને હંમેશા ભગવાન ઉપર શ્રદ્ધા રાખવાની અને શ્રદ્ધા રાખીને ચાલવાનું. એ શ્રદ્ધા નથી હોતી ને એટલા માટે આપણે ડગમગી જઈએ છીએ. શ્રદ્ધા વિશે પણ આગળ ભગવાન સમજાવશે આપણને. એટલે આપણે બધા જે છીએ ને એ ભગવાનની શક્તિ છીએ, ચડિયાતી શક્તિ. એટલે એવું નહીં કે આપણે ખાલી મનુષ્યોમાં જે 84 લાખ યોની જે બનાવી છે એ બધી જ જીવાત્માઓ જે પણ છે એ બધા ભગવાનની ચડિયાતી શક્તિ છે. એમાં પછી પશુઓ આવી ગયા, પ્રાણીઓ, પક્ષીઓ, સ્થળચર, જળચર બધા જ આવી ગયા, બધા જ જીવાત્માઓ. તો હવે ભગવાન કહે છે વળી હે મહાબાહો અર્જુન. જો અહીંયા પાછું મહાબાહો કહીને ભગવાને સંબોધન કર્યું. આ નિકૃષ્ટ શક્તિ ઉપરાંત, નિકૃષ્ટ શક્તિ એટલે આપણે આગળના શ્લોકમાં જોયું કે ચડિયાતી શક્તિ, અને આ શક્તિ ઉપરાંત પણ મારી એક અન્ય ચડિયાતી પરાશક્તિ પણ છે કે જે જીવોની બનેલી છે. અને એટલે આ ભગવાન આજે આપણે વાત કરી ને કે પરાશક્તિની વાત, કે જીવો જે પણ જીવાત્માઓ છે એ પરાશક્તિ જીવોની બનેલી છે, અને જે ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ કર્યા કરે છે અને તેના સંસાધનોનો ઉપભોગ કરે છે. તો આપણે બધા શું થયા? ભગવાનની ચડિયાતી શક્તિ થયા.
જીવોની બનેલી છે. એટલે કે આપણે બધા જે પણ જીવાત્માઓ છે એ ભગવાનની શક્તિ છે. કેમ કે આગળ ભગવાને કીધું કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર એ મારી ભૌતિક શક્તિઓ છે. ભગવાનની જ શક્તિ છે. ભૌતિક શક્તિ, આ ભૌતિક બ્રહ્માંડ પણ જે ભગવાને રચેલું છે એ આગળ બધું આપણે સમજીશું. તો એ ભગવાને કીધું કે મારી ભૌતિક શક્તિઓ છે. તો આપણે પણ શરીર જે છે પંચમહાભૂતોમાંથી બને છે અને આપણને શરીર આપીએ છે, ભગવાન આપે છે. તો આ રીતે જીવાત્માઓ જે છે બધા ભગવાનની ચડિયાતી શક્તિ છે અને જે ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ કર્યા કરે છે. તો આપણો જન્મ થયો ત્યારથી સંઘર્ષ જે છે એ ચાલુ જ હોય છે. જન્મ થયો અને સંઘર્ષ ચાલુ થઈ જાય. ઘણી વાર તો ઘણા બાળકોને જન્મતા વેત જ તકલીફ શરૂ થઈ જતી હોય છે. આપણે જોયેલું છે, એવા સમાજમાં ઉદાહરણો પણ આપણને ખબર છે. એ પછી થોડા મોટા થઈએ એટલે ભણવાનો સંઘર્ષ, કમાવાનો સંઘર્ષ, ફેમિલીને સાચવવાનો સંઘર્ષ, કેટલો સંઘર્ષ આપણે જીવનમાં કરતા હોઈએ છીએ. અને ભગવાન શું કે છે કે ભૌતિક પ્રકૃતિના સંસાધનોનો ઉપભોગ કરે છે. તો આ સંસાધનો એટલે કે આજે આપણે ભગવાને પૃથ્વી, જળ, સૂર્યપ્રકાશ, ચંદ્રનો પ્રકાશ, વનસ્પતિઓમાં રસ ભરે છે. તો આ બધા જે ભગવાનના સંશોધનો છે, આ ભૌતિક શક્તિ જે ભગવાને બનાવી છે, એ બધાનો આપણે ઉપભોગ કરીએ છીએ. આપણે એનો યુઝ કરી રહ્યા છીએ. અહીંયા ભગવાન કહી રહ્યા છે કે જીવાત્માઓ જે છે, અહીંયા જો ચિત્રમાં પણ તમને જોઈ રહ્યા છીએ કે એમાં પાણી, આપણે પાણી વગર આપણું જીવન નથી. સૂર્યપ્રકાશ વગર આપણે જીવી ન શકીએ. ઓક્સિજન વગર આપણે જીવી ન શકીએ. તો આ બધું આપણે ઉપભોગ કરી રહ્યા છે. આપણે આ બધાનો યુઝ કરી રહ્યા છે. ભગવાન તો ક્યારે આપણી પાસે ભાડું માંગતા નથી, પરંતુ ભગવાન આ આપણને જણાવી રહ્યા છે. અને આપણે જો અહીંયા આ શ્લોક ઉપરથી આપણે એ પણ સમજવાનું છે કે આ જગતમાં આપણે આવી ગયા છે ને તો આપણે ખાલી મહેમાન છીએ આ જગતમાં. આપણી કોઈ વસ્તુ માલિકીની છે જ નહીં. અને તે છતાં પણ આપણે અહંકાર કરીએ છીએ. ભગવાનની માલિકીનું છે બધી જ વસ્તુ અને ભગવાને આપણા માટે બનાવી છે. આ ભૌતિક જગત જે છે આપણા માટે ખૂબ સુંદર વ્યવસ્થા કરી છે ભગવાને આપણા માટે, અને આપણે એનો યુઝ કરી રહ્યા છે. પણ તે છતાં પણ ભગવાન તો દયાળુ ને કૃપાળુ છે. કોઈને પણ ભૂખે સુવાડતા નથી. કીડીને કણ ને હાથીને મણ એ તો ભગવાન આપી જ રહ્યા છે. જંગલોમાં પશુઓ, પ્રાણીઓ, પક્ષીઓ બધા કેવી રીતે, એમના માટે બધી વ્યવસ્થા કોણ કરે છે? તો ભગવાન કરે છે. તો આ બધા ખૂબ મહત્વના શ્લોક છે. આ બધું સમજવાનું છે આપણે. હવે ભગવાન કે છે સર્વ સર્જાયેલા જીવોનો ઉદ્ભવ આ બંને શક્તિઓમાં રહેલો છે. સર્વ સર્જાયેલા જીવોનો ઉદ્ભવ જો આ બંને શક્તિઓમાં રહેલો છે. આ જગતમાં જે કંઈ ભૌતિક અને આધ્યાત્મિક છે તે સર્વની ઉત્પત્તિ તથા વિનાશરૂપ મને જ જાણ. જો કેટલું મોટું સ્ટેટમેન્ટ આપી દીધું ભગવાને. અને સાઇન કરી દીધી પેપર ઉપર કે બધાનો જે પણ ઉદ્ભવ થાય છે ને એ મારા થકી જ થાય છે. તો આપણે જો અહીંયા ગૌલોક ચાર્ટમાં જોયું હતું કે જે મહાવિષ્ણુ જે છે, કારણો દક્ષાય વિષ્ણુ છે, બ્રહ્માંડો ઉત્પન્ન કરે છે. એ પછી ભગવાન એમનો પાછો વિસ્તાર કરી ગર્ભોદક્ષાય વિષ્ણુ તરીકે, અને પછી એ બ્રહ્માંડમાં પ્રવેશ કરે છે. બધા અલગ અલગ બ્રહ્માંડોમાં ભગવાન જ્યારે શ્વાસ છોડે છે ત્યારે બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે, અને શ્વાસ અંદર લે છે ત્યારે બધું ભગવાનમાં આશ્રય પામે છે, વિલય પામે છે, ભગવાનમાં સમાઈ જાય છે બધું. તો જ્યારે શ્વાસ છોડે છે ત્યારે બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે. અને આ કારણો દક્ષાય વિષ્ણુ જે છે એ બ્રહ્માંડો ઉત્પન્ન કરે છે. ગર્ભોદક્ષાય વિષ્ણુ છે એ બ્રહ્માંડમાં પ્રવેશ કરી અને બ્રહ્માંડને ધારણ કરે છે. અને ક્ષીરોદક્ષાય વિષ્ણુ તરીકે ભગવાન અણુ અણુ પરમાણુમાં વ્યાપ્ત થાય છે. ભગવાનને સર્વ વ્યાપક કહેલા છે. એટલા માટે ભગવાનને વિભુ પણ કહેલા છે. અને આપણે બધા શું છીએ? અણુ છીએ, અને ભગવાન વિભુ છે. તો ભગવાનથી જ બધું ઉદ્ભવ થયેલું છે. આપણે પેલું ડાર્વિનનો નિયમ છે કે આ બધું કેવું કે કેટલી થિયરીઓ આવી ગઈ હતી, પણ ભગવદ્ ગીતામાં ભગવાને જણાવ્યું છે કે ભાઈ બધાનું સર્જાયેલા જીવોનો ઉદ્ભવ મારી શક્તિઓમાં જ રહેલો છે. ભગવાને તો આ કેટલા વર્ષો પહેલા કહ્યું હતું, ને ભગવાને સૂર્યદેવને પણ કીધું હતું, ને આપણે જોઈ ગયા ને કે મનુને પણ કહ્યું હતું, ને પછી ઈક્ષ્વાકુ રાજા, અને આપણે આ બધો ઇતિહાસ જાણી ગયા. તો ત્યારથી આ બધું જ્ઞાન તો ભગવાને આપેલું છે.
પણ આપણે ઓલો ડાર્વિનનો નિયમ છે કે અગ્નિનો ગોળો હતો અને પછી ઠંડો પડ્યો ને એમાંથી એક કોષી જીવ ને બહુકોષી જીવ થયા અને પછી એમાંથી વાનરો ઉત્પન્ન થયા અને વાનરોમાંથી મનુષ્ય ઉત્પન્ન થયા અને કેટલી થિયરીઓ બધી ખોટી ખોટી ચાલી રહી છે, પણ આ સાચું જ્ઞાન આપણને ભગવદ્ ગીતામાંથી ભગવાને જ આપ્યું છે કે બધા જ જીવોનો ઉદ્ભવ અને જે કંઈ પણ છે મારા થકી ચાલી રહ્યું છે. સર્વની આ 3 વિષ્ણુ છે ને, જી માતાજી, એમાં ગૂંચવણ થઈ જાય છે. હા, એ માતાજી ભૂલી જવાય ક્યારેક, પણ એ જે કારણો દક્ષાય વિષ્ણુ છે એ બ્રહ્માંડોને ઉત્પન્ન કરે છે એમના શ્વાસ દ્વારા, અને પછી ગર્ભોદક્ષાય વિષ્ણુ તરીકે ભગવાન બ્રહ્માંડમાં પ્રવેશ કરે છે, અને એ પછી ક્ષીરોદક્ષાય વિષ્ણુ તરીકે ભગવાન અણુ અણુને પરમાણુમાં વ્યાપ્ત થાય છે, અને ક્ષીરોદક્ષાય વિષ્ણુ તરીકે પરમાત્મા રૂપે ભગવાન આપણા હૃદયમાં પણ રહેલા છે. અમને વિડીયો મોકલજો મહેરબાની કરીને. હા જી માતાજી, એની લિંક આ ગ્રુપમાં આવે છે, આવી જાય છે. યસ, ઓકે માતાજી, ઓકે જી માતાજી. ઓકે, તો આપણે ભગવાન કે છે ભૌતિક અને આધ્યાત્મિક છે, અને આધ્યાત્મિક છે એટલે જો આપણે જોયું હતું ને વૈકુંઠ ગ્રહો બધા ગ્રહ, પછી ગોલોક ધામ, એ બધું આધ્યાત્મિક જગત જે છે એ પણ ભગવાનથી જ ઉત્પન્ન થયેલું છે. અને ભગવાન કે છે કે સર્વની ઉત્પત્તિ તથા વિનાશરૂપ મને જ જાણ. તો જ્યારે પ્રલય થાય છે, બધા યુગનો જે એમનો આપણો કાળ જે છે એ શાશ્વત છે. આપણે કાળની સ્લાઇડ પણ સમજ્યા હતા, અને એ પછી પ્રલય થાય છે ત્યારે ભગવાનમાં જ બધું આશ્રય પામે છે, ભગવાનમાં જ બધું સમાઈ જાય છે. અને જ્યારે પણ એ પ્રલય થાય ત્યારે આપણે જે પણ દશામાં જે પણ ગ્રહમાં હોઈએ ત્યારે પાછું જ્યારે ભગવાનની આપણે જ્યારે ઈચ્છા થાય પાછું નવું સર્જન કરવાની, ત્યારે પાછા આપણે ભગવાનના શરીરમાંથી આવી અને પાછા અલગ અલગ બ્રહ્માંડોમાં જે રીતે આપણા પૂર્વ કર્મ અનુસાર આપણે પાછા ગોઠવી દે છે ભગવાન આપણને. પરંતુ આપણે એટલા માટે આપણે જો જાગી જવાની જરૂર છે કે અનેક જન્મો આપણે ધીરે ધીરે આપણી આધ્યાત્મિક પ્રગતિ કરવાની જ છે, પણ આ જન્મમાં પણ આપણે કેવી રીતે પહોંચી શકીએ ભગવાન પાસે, એવું આપણે જરૂર ટ્રાય કરવાનું. પછી ભગવાને એક શોર્ટકટ પણ સમજાવ્યો છે, એ આપણે આવતીકાલના અધ્યાયમાં જોઈશું. તો એ શોર્ટકટ કયો છે? તો હવે ભગવાન કે છે, હવે જો પાછું ભગવાન અહીંયા જણાવી રહ્યા છે કે હે ધનંજય, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી, સત્ય નથી. જેવી રીતે મોતી દોરામાં ગૂંથાયેલા રહે છે તેવી રીતે સર્વ કંઈ મારા આધારે રહેલું છે. મત્તઃ પરમ તરમ ના અન્યત. ભગવાન કે છે મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી કે સત્ય નથી. આપણે જો આપણે મોતીની માળા હોય તો કેવું દોરામાં ગૂંથાયેલા રહે છે, એ દોરા દ્વારા મોતી ગૂંથાયેલા રહે છે. આપણે એમને દોરા વગર મોતીની માળા પહેરી શકીએ? ન પહેરી શકીએ. તો એવી રીતે ભગવાન પણ અહીંયા જો સૂત્રે મણિગણા ઇવ, સૂત્રે એટલે બંધાયેલા રહે છે, મણિગણા એટલે મોતી. અને તો આ રીતે ભગવાન કે છે કે બધું જ મારા આધારે રહેલું છે. તો આ બધા બ્રહ્માંડો, પછી અનેક ગ્રહો, આપણું જે ભૌતિક બ્રહ્માંડ છે ને, આ પૃથ્વી છે ને, એ પણ એક ગ્રહ છે. એને એવા તો અનેક ગ્રહો આવેલા છે ભૌતિક બ્રહ્માંડમાં, અને અલગ અલગ બ્રહ્માંડોમાં અલગ અલગ ગ્રહો અને નક્ષત્રો ને બધું કેટલું છે બધું. અને એ પછી ભગવાનની શક્તિ દ્વારા આ બધા ભ્રમણ કરી રહ્યા છે, એમની ધરી ઉપર ફરી રહ્યા છે અને આકાશમાં તરી રહ્યા છે. તો આ ભગવાનની શક્તિ દ્વારા ચાલી રહ્યું છે. આપણને એમ થાય કે આ બધું બાય ચાન્સ ચાલી રહ્યું છે. ના, એવું નથી. આ બધું ભગવાનની શક્તિ દ્વારા ચાલી રહ્યું છે. અહીંયા ભગવાન જ કહી રહ્યા છે. તો આ બધું આપણે ખૂબ સમજવાની જરૂર છે કે જે કંઈ પણ છે એ ભગવાનના આધારે, ભગવાનની શક્તિથી ચાલી રહ્યું છે, અને ભગવાનના આધારે ચાલી રહ્યું છે. તો આ રીતે આપણે ખૂબ સરસ સમજવાનું છે આ બધા શ્લોકો દ્વારા. તો હવે ભગવાન કે છે, હે કુંતી પુત્ર અર્જુન, જો હવે ભગવાન આ ભૌતિક જગતમાં આપણે જાણવા હોય ભગવાનને તો કેવી રીતે જાણી શકીએ? તો ખૂબ સરસ ભગવાને આ બધા શ્લોકો દ્વારા આપણને સમજાવ્યું છે કે કેવી રીતે આપણે જાણી શકીએ. હે કુંતી પુત્ર અર્જુન, હું પાણીમાં સ્વાદ છું, સૂર્ય તથા ચંદ્રનો પ્રકાશ છું, વૈદિક મંત્રોમાં ઓંકાર છું, અને હું આકાશમાં શબ્દ તથા મનુષ્યોમાં સામર્થ્ય છું. જો ભગવાન અહીંયા શું કહી દીધું? હું પાણીનો સ્વાદ છું, ભગવાને કહ્યું.
તો પાણીમાં સ્વાદ કોણ ભરે છે? અને હંમેશા જોજો તમે પાણીને ક્યાંય પણ કોઈની પણ સાથે ભેળવશો ને તો એ સ્વાદનું પાણી થઈ જશે. તો ભગવાન અહીંયા જણાવી રહ્યા છે. અને જો પાણી વગર આપણું જીવન શક્ય નથી. સૂર્યપ્રકાશ, ચંદ્રના પ્રકાશ વગર આપણું જીવન શક્ય નથી. ઇવન સૂર્યના પ્રકાશ વગર તો આપણું આંખોનું મહત્વ પણ નથી. જો અંધકાર હોય તો આપણે કઈ જોઈ જ ન શકીએ ને. તો ભગવાન અહીંયા જણાવી રહ્યા છે. જો અને ભગવાન આગળ કહેશે 15મા અધ્યાયમાં કે ભગવાનનું જે ધામ જે છે ગોલોક ધામ, એમાં સૂર્ય અને ચંદ્રના પ્રકાશ નહીં, એની જરૂર જ નથી પડતી. સૂર્યના, ચંદ્રના કે અગ્નિનો પ્રકાશની જરૂર જ નથી પડતી, કેમ કે ભગવાનના જે દેદીપ્યમાન તેજ જે છે એનાથી જ ધામ જે છે એ પ્રકાશિત થાય છે. અને આપણો આ જે ભૌતિક જગતમાં પણ આપણે જે સૂર્યનો પ્રકાશ આપણે અત્યારે લઈ રહ્યા છે એ બ્રહ્મ જ્યોતિનું જ પરાવર્તન છે. સૂર્ય પ્રકાશ આપે છે તો આપણને કેવી રીતે આપે છે? એ ભગવાન પાસેથી લઈને આપે છે. તો સૂર્ય જે છે આપણે ખૂબ મહત્વના છે આપણા જીવન માટે. એ પછી ભગવાન કહે છે કે વૈદિક મંત્રોમાં ઓમકાર હું છું. જો ભગવાન અહીંયા શું કહી રહ્યા છે? આપણને એમ થાય ઓમ એટલે આપણે શિવજીનું આપણે એ રીતે, પણ અહીંયા ભગવાન કહે છે કે વૈદિક મંત્રોમાં ઓમકાર હું છું. તો આપણે કોઈ પણ જો તમે મંત્ર લઈ લો ને તો ઓમ થી શરૂઆત થાય છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ મંત્ર નારદજીએ આપેલો હતો ધ્રુવ મહારાજને. અને ધ્રુવ મહારાજે આ મંત્ર દ્વારા જેને કહેવાય કે તપશ્ચર્યા કરી હતી. ધ્રુવ મહારાજની ખૂબ સરસ કથા છે ભાગવતમમાં. તો આ ઓમ જે છે એ શરૂઆત હંમેશા કોઈ પણ મંત્રની ઓમથી થતી હોય છે. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે. એ પછી ગાયત્રી મંત્ર જોઈ લો, કોઈ પણ મંત્ર જોઈ લો તમે તો ઓમથી શરૂઆત થાય છે. એ પછી ભગવાન કહે છે હું આકાશમાં શબ્દ. તો ભગવદ્ ગીતાના આ જે શબ્દો છે એ ભગવાનના મુખેથી બોલાયેલા છે. અને આકાશમાં શબ્દ આપણે એકબીજાને કેમ સાંભળી શકીએ છીએ? કેમ કે આકાશ જે છે એ ખાલીપનમાંથી અવાજ જે છે પાસ થઈ અને આપણે એકબીજાને સાંભળી શકીએ છીએ. તો શબ્દ પણ ભગવાન કહે છે કે હું છું. એટલે જો આના ઉપરથી આપણે એક બોધપાઠ એ પણ લેવાનો કે આપણે જે કંઈ પણ બોલીએ, વાક્ય બોલીએ, આપણી વાણીમાં જે કંઈ પણ બોલીએ ને એમાં બહુ ધ્યાન રાખવાનું. કેમ કે ભગવાને કીધું કે શબ્દ હું છું. તો આપણે આપણી વાણીમાં સંયમ હોવો જરૂરી છે. તો ડિટેલમાં આપણે આગળ આપણે જાણીશું આના વિશે. તથા ભગવાન કહે છે મનુષ્યોમાં સામર્થ્ય હું છું. ભગવાન કહે છે તો આપણે કોઈ એવા સારા કામ કરીએ અને એમાં સક્સેસ થઈએ તો આ બધું સામર્થ્ય કોણ આપે? ભગવાન આપે છે. કેમ કે સામર્થ્ય જ ભગવાન છે એવું કહે છે ભગવાન. મનુષ્યમાં સામર્થ્ય હું છું. તો અર્જુનજીને સામર્થ્ય કોને આપ્યું? યુદ્ધ લડવા માટે ભગવાને આપ્યું. તો આ બધું આપણે જે જરૂરી છે જાણવું. તો કૃષ્ણ પાણીના સ્વાદ વિશે કેમ બોલે છે? કેમ કે પાણી જે છે ભગવાને બનાવેલું છે. આ બધી કોઈ રચના આપણે કરી શકવાના નથી. તો જો ભગવાન હવે 8 થી 11 શ્લોક દ્વારા ભગવાને બધું જણાવ્યું છે, પણ આપણે અહીંયા બધા શ્લોકો ન લઈ શકીએ. એટલા માટે આપણે એક આ કોષ્ટક બનાવ્યું છે. ભગવાને કીધું પાણીનો સ્વાદ હું છું, ચંદ્ર સૂર્યનો પ્રકાશ હું છું, વૈદિક મંત્રોમાં ઓમકાર હું છું, આકાશમાં અવાજ હું છું, મનુષ્યોમાં ક્ષમતા હું છું, પૃથ્વીની સુગંધ હું છું. પૃથ્વીની આદ્ય સુગંધ હું છું. ભગવાન કે છે કેવું વરસાદનો સિઝન આવે ને વરસાદ પડે એટલે જે માટીની સુગંધ હોય છે ને આપણને બધાને ગમતી હોય છે. કેટલી મીઠી સુગંધ આવતી હોય છે અને આપણું કેવું મન એકદમ તરબતર થઈ જાય. કેટલી સરસ આમ જે પહેલો વરસાદ આવે અને સુગંધ જે આવે પૃથ્વીમાંથી, માટીમાંથી, તો એ આપણને બધાને ગમતી હોય છે. તો ભગવાન કે છે પૃથ્વીની સુગંધ પણ હું છું, અગ્નિમાં ગરમી હું છું, બધા જીવોનું જીવન હું છું, તપસ્વીઓનું તપશ્ચર્યા હું છું, અને બધું જે અસ્તિત્વમાં છે તો કંઈ પણ જે અસ્તિત્વમાં છે એનું મૂળ બીજ હું છું. ભગવાન કે છે બુદ્ધિશાળીઓમાંની બુદ્ધિ હું છું. આગળ ભગવાન 15મા અધ્યાયમાં ખૂબ સરસ રીતે સમજાવશે. 1 મિનિટ.
તો ભગવાન સમજાવશે આગળ કે બુદ્ધિશાળીની બુદ્ધિ હું છું. અને આગળ પણ અહીંયા ઘણા શ્લોકોમાં ભગવાન કહેશે આપણને બધા શક્તિશાળી પુરુષોનું પરાક્રમ હું છું, મજબૂત ઉત્કટ અને ઈચ્છાથી રહિત તાકાત પણ હું છું, અને ધાર્મિક સિદ્ધાંતોની વિરુદ્ધનું જાતીય જીવન પણ હું છું. તો ખૂબ સરસ આ બધો આ શ્લોકો દ્વારા ભગવાને આપણને સમજાવ્યું છે. હવે ભગવાન કહે છે તું જાણી લે કે સર્વ ભાવ પછી તે સત્વગુણી હોય, રજોગુણી હોય કે તમોગુણી હોય, તે બધા જ મારી શક્તિ દ્વારા પ્રગટ થયેલા છે. એક રીતે હું સર્વકાય છું, પરંતુ સ્વતંત્ર છું. હું ભૌતિક પ્રકૃતિના ગુણોને આધીન નથી, બલકી તેઓ મારે આધીન છે. તો આપણે બધા જાણીએ છીએ કે ભૌતિક પ્રકૃતિના ગુણો દ્વારા આપણે બંધાયેલા છીએ, અને એક આ જે ગુણો દ્વારા આપણે આ કર્મ કરતા હોઈએ છીએ. આપણે જોયું હતું તમો ગુણ એટલે કે ખાલી ખાવું પીવું ઊંઘવું, અને એ તમો ગુણમાં આવે. રજોગુણી એટલે કે આ કરી લઉં પેલું કરી લઉં, મારી પાસે આટલું હોવું જોઈએ. તો આ જે બધી જે વૃત્તિ છે એ રજોગુણો કહેવાય. અને સત્વગુણી હોય એ હંમેશા જેને કહેવાય ને કે ભગવાનની ભક્તિ કરતા હોય. પછી આપણે જે અત્યારે જ્ઞાનની ચર્ચા કરી રહ્યા છો તે સત્વગુણમાં આવે. તો ભગવાન કહે છે કે તે બધા જ મારી શક્તિ દ્વારા પ્રગટ થયેલા છે. એટલે આ પ્રકૃતિના ગુણો જે છે એ પણ ભગવાનની શક્તિ જ છે, અને ભગવાનમાંથી જ પ્રગટ થયેલા છે. પરંતુ એ બધું આપણે એનાથી બંધાયેલા છીએ, પણ ભગવાન એ બંધાતા નથી કોઈ વસ્તુથી. એક રીતે હું સર્વકાય છું ભગવાન કહે છે, પરંતુ સ્વતંત્ર છું. એટલે ભગવાન જે છે એ આ પ્રકૃતિના જે ગુણો છે ને એના માટે ભગવાને 14મો અધ્યાય ખૂબ સરસ ડિટેલમાં આખું ગુણો વિશે સમજાવ્યું છે. તો એ આપણે આગળ સમજીશું. પણ અત્યારે ભગવાન કહે છે કે આ ગુણો છે ને એ પણ મારી શક્તિ દ્વારા જ પ્રગટ થયેલા છે, અને હું કઈ સર્વકાય છું, પરંતુ સ્વતંત્ર છું. હું એનાથી બંધાયેલો નથી. તો આ બધું આપણા માટે છે. આપણે આ બધું જાણવાનું છે. હું ભૌતિક પ્રકૃતિના ગુણોને આધીન નથી, બલકી તેઓ મારે આધીન છે. તો ભગવાન જે છે એમને નિર્ગુણ કહેલા છે, કેમ કે ભગવાન ગુણોને આધીન નથી, એટલા માટે ભગવાનને નિર્ગુણ કહેલા છે. ભગવાનને આ ગુણો અસર કરતા નથી, કેમ કે ભગવાન જે છે શુદ્ધાતિ શુદ્ધ અવસ્થામાં છે, પરમ આત્મા છે. આપણે જ બધા બંધાઈએ છીએ આ પ્રકૃતિના. આ જે 3 ગુણો છે ને એને ત્રિગુણી માયા કહેવામાં આવે છે, મોહ માયા કહેવામાં આવે છે. તો આપણે બધા મોહ માયામાં છીએ, અને ભગવાન જે છે એ યોગ માયામાં છે. તો આ રીતે, અને ભગવાન હંમેશા એમના ભક્તોને લીલા કરવી હોય ત્યારે યોગ માયામાં નાખે. અત્યારે પણ આપણે જોઈ રહ્યા છીએ કે અર્જુનજીને યોગ માયામાં નાખ્યા છે ભગવાને. એટલા માટે ભગવાને, કેમ કે આ જ્ઞાન આપવાનું હતું. 5000 વર્ષ પહેલા ભગવાને તો આ જ્ઞાન આપી અને પછી એમના ધામમાં પરત જવાના હતા. એમનો ટાઈમ થઈ ગયો હતો, એટલા માટે કે ભાઈ આ જ્ઞાન દ્વારા આપણો વ્યવસ્થા કાયદા બધા જળવાય. તો એના માટે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપવાનું હતું, કેમ કે પરંપરા તૂટી ગઈ હતી. આપણે 4થા અધ્યાયમાં જોયું હતું. તો હવે ભગવાન કહે છે કે 13મા શ્લોકમાં ભગવાન કહે છે 3 ગુણો દ્વારા મોહ પામેલું આ સમગ્ર જગત ગુણાતીત તથા અવિનાશી એવા મને જાણતું નથી. તો ભગવાન જો, ભગવાનને આપણે ઘણીવાર એટલે જયારે આ ધરાતલ ઉપર ભગવાન હતા ને ત્યારે પણ ભગવાનને કોઈ જાણી શક્યું નતું. બહુ જૂજ લોકો જાણી શક્યા હતા કે ભગવાન ભગવાન છે. તો આપણે કેવી રીતે માયાની પકડમાંથી બહાર નીકળી શકીએ? કે ભગવાનને, જો ભગવાનમાં મન એકાગ્ર કરીશું, બધા યજ્ઞ કરીશું, તો આપણે બહાર નીકળી શકીશું. ભૌતિક પ્રકૃતિના 3 ગુણોની બનેલી મારી આ દૈવી માયાને જીતવી અત્યંત દુષ્કર છે, પરંતુ જેઓ મને શરણાગત થઈ જાય છે તેઓ તેને સરળતાથી પાર કરી જાય છે. દૈવી હેશા ગુણમયી મમ માયા દુરત્યયા. મમ માયા, ત્રિગુણી માયા છે, મારી જ માયા છે, પરંતુ હું એનાથી બંધાયેલો નથી. આગળના શ્લોકમાં ભગવાને કહ્યું. પરંતુ આપણા માટે આ જો અહીંયા ભગવાન કહી રહ્યા છે કે જેઓ મને શરણાગત થઈ જાય છે તેઓ તેને સરળતાથી પાર કરી જાય છે. મામ એવ એ પ્રપદ્યન્તે. પાછો જો મામ શબ્દ આવ્યો. જે મને શરણાગત થઈ જાય છે એ આમાંથી તરી જાય છે, ભવસાગરમાંથી તરી જાય છે. ભગવાન આપણને સમજાવી રહ્યા છે ને અપીલ કરી રહ્યા છે. અહીંયા પાછી અપીલ કરી રહ્યા છે કે મારા બાળકો આવી જાઓ મારી પાસે. એવું કહી રહ્યા છે અહીંયા આપણને.
જો અહીંયા ખૂબ સુંદર ચિત્ર છે. ભગવાન કેવો હાથ નીચે પોતે ભગવાન લેવા આવે છે ભવસાગરમાંથી આ ભક્તને, અને નીચે હાથ કરી અને એને ઉપાડી રહ્યા છે. કેટલું સુંદર ભાવવાહી ચિત્ર છે. અને આ બધા ચિત્રો જે છે ને એ આ ઇસ્કોનના ભક્તોએ જ બનાવેલા છે. પ્રભુપાદ ખાલી વર્ણન કરે અને આ ભક્તો જે છે એ ચિત્રો બનાવતા. અને અત્યારે તો એ બધા ચિત્રકારો થઈ ગયા મોટા મોટા, અને અત્યારે એની એકેડેમી પણ ચાલી રહી છે. તો આ બધું આપણે બહુ ખૂબ સરસ આવા ભાવવાહી દ્રશ્યો આપણે જોઈએ ને તો આપણને ઈચ્છા થઈ જાય કે ના આપણે પણ જલ્દી ભગવાન પાસે પહોંચી જવું જોઈએ. આમાંથી બહાર નીકળીને એવું થાય કે નહીં? બધાને થાય છે કે નહીં? હરે કૃષ્ણ. બધા જાગો છો ને કે હું એકલી બોલી રહી છું? હા માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. જાગીએ છીએ અમે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે ચલો આગળ જઈએ. તો હવે ભગવાન કે છે જે મનુષ્યો તદ્દન મૂર્ખ છે, જેઓ મનુષ્યમાં અધમ છે, જેમનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું છે, અને જેઓ અસુરોની નાસ્તિક પ્રકૃતિ ધરાવનારા છે, એવા દુષ્ટો મારું શરણ ગ્રહણ કરતા નથી. જો ભગવાન કે છે જે મનુષ્યોમાં તદ્દન મૂર્ખ છે અને મનુષ્યોમાં અધમ છે, જેમનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું છે. આપણને તો માયા તો છે ને આમ હાજર બેઠા જ છે કે ભાઈ ચલો આને હું કેવી રીતે માયામાં નાખું. પણ આપણે જો ભગવાનમાં મન એકાગ્ર કરીશું ને તો આમાંથી છૂટી શકીશું જલ્દી. આપણને જેમ હાયર ટેસ્ટ મળવાનું શરૂઆત થશે ને તો આપણને લોઅર ટેસ્ટ છે ને એ બધા છૂટતા જશે આપણા. અને આ ઓટોમેટિક થઈ જાય છે. બધું આપણને બહુ ઈચ્છા ઓછી થાય કે, અને ઘણા લોકોના એવા અનુભવો છે કે ભાઈ સવારે આપણે રોજ પેપર વાંચવાની આદત હોય સવારમાં, કે ના બસ ચાની સાથે પેપર તો જોઈએ જ. પણ એવા લોકોએ પેપર બંધ કરાવી અને ભાગવતમના ક્લાસમાં, ભગવદ્ ગીતાના ક્લાસમાં અટેન્ડ કર્યા છે. અને જાતના અનુભવો આપણે બધા પાર્ટિસિપન્ટ્સ પાસેથી જોઈએ ને તો કેટલા જે લોકોની લાઈફ ચેન્જ થઈ ગઈ છે આ બધું જાણીને. તો અહીંયા ભગવાન કે છે કે આવા લોકો જે છે ને એ મારું શરણ ગ્રહણ કરતા નથી. તો આપણને ખબર છે કે આવા દુષ્કૃતિનો કોણ હતા. ભગવાન જયારે આ ધરાતલ ઉપર હતા ને ત્યારે પણ હતા. ઇવન ત્રેતાયુગમાં આપણે બધા જોઈએ છે કે અને અનેક ગ્રંથોમાં પણ કથાઓ છે કે આવા લોકો ભગવાનને શરણે ગયા નહોતા અને ખૂબ બધો ત્રાસ ફેલાવ્યો હતો. કોણ છે? અધર્મ ફેલાવ્યો હતો. એક તો પહેલા તો આવે દુર્યોધન, બરાબર છે કે ભગવાન શાંતિ પ્રસ્તાવ લઈને ગયા, ભગવાન સામે હતા, તે છતાં પણ જાણી શક્યા નહોતો કે આ ભગવાન છે અને આ બધું કેમ થઈ રહ્યું છે. તો એ દુર્યોધન. એ પછી આવે કંસ પણ જાણી શક્યો નહોતો કે આ ભગવાન છે. પણ તે છતાં બી જો કંસને પણ છે ને ભગવાને મુક્તિ આપી છે. બહુ દયાળુ છે ભગવાન. કંસ કેમ કે વિચાર કરતો હતો પણ ખોટા વિચારો કરતા હતો. કંસને કે હું કેવી રીતે ભગવાનને મારું. આખો દિવસ કૃષ્ણના જ વિચારો કરે, પણ કેવા વિચારો કરે? કેમ કે આ જે મારો બાળક છે મને મારવાનો છે, દેવકીનું 8મું બાળક મને મારવાનો છે, એટલા માટે ભગવાનને મારવાના વિચારો એ આખો દિવસ કરતો હતો. પણ એ ખોટા વિચારો કરતો હતો, પણ તે છતાં પણ ભગવાન દયાળુ છે કે આ મારા વિચાર તો કરે છે. ભગવાને કંસને પણ મુક્તિ આપી છે. ઇવન રાવણ પણ દુષ્કૃતિનોમાં કે કેટલું બધું જ્ઞાન હતું, પણ તે છતાં પણ ભગવાન આવ્યા, રામ ભગવાન, અને જાણી શક્યા નહોતો. તો આ રીતે બધા આપણે આ ગ્રંથોમાં ખૂબ બધા આવા આપણી કથાઓ જોઈએ તો આપણને આવા બધા મળી જાય ઉદાહરણ. તો આવા બધા ઉદાહરણો આપણે જોયા. એ પછી આવે શિશુપાલ પણ આવે. હરે કૃષ્ણ. શિશુપાલ જે હતો આપણે ખબર છે બધાને, શિશુપાલની કથા તો ખબર હશે બધાને. તો આપણે આ રીતે ખૂબ બધું જેને કહેવાય ને કે આ છે જગાઈ મધાઈ જે છે એની પણ કથા છે ભાગવતમમાં. તો નિત્યાનંદ પ્રભુ એમને જેને કહેવાય ને કે ખૂબ બધા બહુ પાપી હતા અને બહુ ખરાબ કામો કરતા. આ જગાઈ મધાઈ જે છે, તો નિત્યાનંદ પ્રભુ જે છે એમને મારવા માટે હાથ ઉગામે છે, પણ ભગવાન ચૈતન્ય મહાપ્રભુ આવી જાય છે અને એમને જગાઈ મધાઈને બચાવે છે. અને એ પછી ભગવાન એટલા દયાળુ છે કે એમને જેને કહેવાય ને કે છોડી મૂકે છે, અને એ પછી બહુ મોટા ભક્તો થયેલા છે જગાઈ મગાઈ. તો આ રીતે
કથા છે. એ પછી જો આપણે બાર 18 કામો આવી રીતે કરતા હોઈએ છીએ, હા, કે આપણે આપણી સ્વરૂપ અવસ્થાને ભૂલી જઈએ છીએ અને આપણે કેવું આપણી પાસે આટલું ધન હોવું જોઈએ, આ હોવું જોઈએ, પેલું હોવું જોઈએ, અને એના માટે આપણે જેને કહેવાય ને કે આવી રીતે કામ કરતા હોઈએ છીએ. પરંતુ આપણે થોડું પ્રવૃત્તિ કરવાની છે, કર્મ કરવાનું છોડવાનું નથી, પણ આપણે થોડું ભગવાનમાં પણ અટેચમેન્ટ કરવાનું છે, આસક્તિ લગાવવાની છે. તો ભગવાને પહેલા દુષ્કૃતિનો માટે કહ્યું ને હવે ભગવાન કે છે સુકૃતિનો. કૃતિ એટલે કર્મ કરનાર, તો દુષ્કૃતિનો એટલે કે ખરાબ કર્મ કરનાર, અને સુકૃતિનો એટલે કે સારા કર્મ કરનાર. ચતુર્વિદ્યા ભજન્તે મામ જના સુકૃતિનો અર્જુન આર્તો જિજ્ઞાસુ અર્થાથી જ્ઞાની ચ ભરતર્ષભ. હે ભરતશ્રેષ્ઠ, 4 પ્રકારના પુણ્યશાળી મનુષ્યો મારી ભક્તિમય સેવા કરે છે. દુઃખી, અર્થાર્થી, જિજ્ઞાસુ અને જે પરમ સત્યના જ્ઞાનની શોધમાં છે તેઓ લોકો મારી પાસે આવે છે, મને શરણાગત થાય છે. હા, તો જો આપણે હંમેશા જીવનમાં પ્રશ્નો આવે, દુઃખ આવે, તો આપણે હંમેશા ભગવાન પહેલા યાદ આવે છે, હા, કે હે ભગવાન, મારી આ જે કહેવાય કે આમાંથી મને બહાર કાઢી નાખ. હા, એવું આપણે ભગવાનને પ્રાર્થના કરતા હોઈએ છીએ. તો ભગવાન અહીંયા કહી રહ્યા છે કે કેવા લોકો મારી પાસે આવે છે? દુઃખી, અર્થાર્થી એટલે કંઈ મેળવવાની આશા વાળા, એ પછી જિજ્ઞાસુ એટલે કે કંઈ જિજ્ઞાસા કરવા વાળા, અને પરમ સત્યના જ્ઞાનની શોધમાં હોય છે, એ લોકો મારી પાસે આવે છે. તો આપણે ભગવાનના અંશ છીએ, અને ભગવાનનો આ જે આધ્યાત્મિક, આપણે આત્માને પણ આધ્યાત્મિક ભગવાને કહ્યો છે. હા, આત્માનો સ્વભાવ કેવો છે? આધ્યાત્મિક છે. હા, સતચિત અને આનંદ સ્વરૂપ છે. ભગવાન પણ સતચિત અને આનંદ સ્વરૂપ છે, એવી રીતે આત્મા પણ આનંદ સ્વરૂપ છે, સતચિત અને આનંદ સ્વરૂપ છે. પરંતુ આ મોહમાયા દ્વારા આપણે ઢંકાઈ જઈએ છીએ, આત્મા ઉપર લેયર ચડી જાય છે, એટલે આપણી સાચી સ્વરૂપ અવસ્થાને આપણે ભૂલી જઈએ છીએ. અને એટલા માટે આપણે ભગવાનમાં મન એકાગ્ર કરી શકતા નથી. તો ભગવાન અને અત્યારે જોયું છે કે આપણે એવા કેટલા લોકો ભગવાનની પાસે જાય છે, હા, દુઃખ પડે છે ત્યારે, કે પ્રશ્નો આવે ત્યારે કેટલા લોકો ભગવાનની પાસે જાય છે. અત્યારે આપણે જોયું છે કે અત્યારનો માહોલ તો એવો છે કે બધા જેને કહેવાય ને કે કંઈ પ્રશ્નો આવે કે સ્ટ્રેસ, એન્ઝાયટી ને બધું હોય ને, તો હંમેશા નશો કરે, જુગાર રમે, દારૂની લતે ચડી જાય. તો આવા બધા પણ ઉદાહરણો આપણે જોઈએ છે. તો આ બધી કળિયુગની અસર છે. આપણે એમાં આપણે એવું નથી, પણ આ એક જોવાની વસ્તુ છે. તો ભગવાન હવે કહે છે કે કયા કયા લોકો મારી પાસે આવે છે? આ બધા લોકો મારી પાસે આવે છે. ચલો, હવે આ તો બધા ખબર હશે, હા, બોલી જાઓ, કોણ કોણ છે? જિજ્ઞાસુમાં કોણ આવે? દુઃખીમાં કોણ આવે? અર્થાર્થીમાં કોણ આવે? આ ચિત્ર ઉપરથી જિજ્ઞાસુમાં પરીક્ષિત રાજા. હા, બરાબર છે માતાજી. દુઃખીમાં ગજેન્દ્ર. હા, દુઃખીમાં ગજેન્દ્ર. પછી અર્થાર્થીમાં ધ્રુવ મહારાજ. હા, બરાબર છે. દ્રૌપદી પણ દુઃખમાં આવે ને માતાજી? હા, યસ માતાજી, બરાબર છે. દુઃખીમાં આવે દ્રૌપદીજી. પછી આ નીચે જે છે ને, એ સુગ્રીવ મહારાજ છે, અને રામ ભગવાન ત્રેતાયુગમાં. ઓકે, તો એ અર્થાર્થીમાં આવે, કેમ કે એમને કંઈક મેળવવું હતું. એમની પત્નીનું અપહરણ થયેલું, ને એ આખી જે કથા છે એ છે, તો એમને કંઈ રાજ્ય મેળવવાની આશા હતી. હા, ગજેન્દ્ર મોક્ષની પણ કથા છે ભાગવતમમાં. હાથી જે છે પૂર્વ જન્મમાં રાજા હતા, અને બહુ મોટા ભગવાનના ભક્ત હતા, અને કોઈ કારણસર એમને હાથીનું શરીર મળ્યું, હા, બીજા જન્મમાં. અને પછી એમને જે પૂર્વ જન્મના જે સંસ્કારો હતા ને એમનામાં હતા, એટલે ભગવાન યાદ આવે છે એમને છેલ્લા ટાઈમે. હા, આવા મગરે હાથ પકડ્યો છે પગ. હવે પાણીમાં મગર બળશાળી હોય, અને જમીન ઉપર હાથી બળશાળી હોય. તો હાથી જે છે એ છૂટી ન શક્યો, એટલા માટે ભગવાનને યાદ કરે છે. અને ભગવાનને ખબર હતી આ અંતર્યામી છે ભગવાન, તો ત્રિકાળ જ્ઞાની, એટલે ભગવાન આવી પહોંચે છે. જો તો દુઃખી જયારે હોય છે માણસ, ત્યારે આપણે જઈએ છીએ ભગવાન પાસે, એ સારી વસ્તુ છે, જવું જોઈએ ભગવાન પાસે. હા, નહીં તો પછી કેટલા જાય છે, હા, દુઃખ પડે કે પ્રશ્ન આવે ત્યારે કેટલા લોકો જાય છે ભગવાન પાસે. એટલે જરૂરી આપણે જવાનું ભગવાન પાસે. એ બાને પણ આપણે ભગવાન પાસે તો જઈએ છીએ.
હા, ભગવાનને યાદ કરીએ છીએ એટલે જરૂર જવું જોઈએ. આપણા જીવનમાં પણ કોઈ પ્રશ્નો આવે ને તો જરૂર પહેલા ભગવાન પાસે જવાનું, ભગવાનની પાસે ઉકેલ માંગવાનો અને ભગવાન સાથે વાતો કરવાની હંમેશા. તો આ રીતે દ્રૌપદીજીએ પણ કેટલી બધી મહેનત કરી. કેટલી બધી પાંડવો 5 પાંડવો કેટલા બળશાળી હતા. પછી ભીષ્મ પિતામહ, ગુરુ દ્રોણ, કૃપાચાર્ય બધાની પાસે ગયા, ન કંઈ થયું. પોતે મહેનત કરી, કાંઈ ન થયું. દુશાસન સામે ટકી ન શક્યા અને પછી ગોવિંદ ગોવિંદ હે ગોવિંદ હે ગોવિંદ કરીને ભગવાનને પોકારે છે અને ભગવાન તરત આવી પહોંચે છે. અને ભગવાન આવા ભક્તોના ઋણી થઈ જતા હોય છે. એ પછી આવે છે સુખદેવજી. સુખદેવજી તો 16 વર્ષ માના પેટમાં રહ્યા હતા કે હું બહાર આવું તો માયા પકડી લે ને. તો એ સુખદેવજી જે છે એ પણ જેને કહેવાય ને કે જ્ઞાની. આ પરીક્ષિત મહારાજ છે જિજ્ઞાસુમાં આવે. તક્ષક નાક કરડવાનો હતો. એને પછી એમને થયું કે મારે હવે ભગવાન વિશે જાણવું જોઈએ અને બધું છોડી દીધું. અને આ તો પૃથ્વીના સમ્રાટ હતા. પરીક્ષિત મહારાજ કોના પુત્ર છે? હરે કૃષ્ણ. અભિમન્યુ. હા, અભિમન્યુના પુત્ર છે. ખૂબ સરસ. તો અને આ બધા પાંડવોએ તો પછી યુદ્ધ પૂરું થયું ને પછી તો વનવાસમાં જાય છે ને પરીક્ષિત મહારાજને બધું સોંપી દે છે. અને પરીક્ષિત મહારાજ આખા પૃથ્વીના સમ્રાટ હતા. પણ તે છતાં પણ એ સમ્રાટપણું છોડી અને એમને ખબર પડી કે હવે આ મૃત્યુ થવાનું છે મારું 7 દિવસમાં. તો એ ભગવાનને પામવા માટે આ સુખદેવજીને પાસેથી જ્ઞાન લે છે. ધ્રુવ મહારાજ પણ, ધ્રુવ મહારાજની ખૂબ સરસ કથા છે ભાગવતમમાં. તો એમને પણ રાજ્યની ઈચ્છા હતી એટલે અર્થાર્થીમાં આવે ને પછી જ્ઞાનીમાં પણ આવે. આ જે નીચે છે આ બધું, આ જે ફોટો એ નૈમિષારણ્યના ઋષિઓનો છે. તો બધા જ્ઞાન લેવા માટે ભેગા થયા છે. ભાગવતમની ચર્ચા કરવા માટે ભેગા થયા છે. સુખદેવજીની જયારે કથા કરતા હતા પરીક્ષિત મહારાજને, ત્યારે સૂત ગોસ્વામી પણ ત્યાં હતા. અને એ પછી સૂત ગોસ્વામીએ નૈમિષારણ્યના ઋષિઓને આ ભાગવત કથા કરેલી છે આખી. અને ત્યારે તો કેવું હતું કે એક જ વાર સાંભળે અને એ બધું જેને કહેવાય ને કે સાંભળીને યાદ રહી શકતું હતું. એટલી ચેતના શુદ્ધ હતી, વાતાવરણ પવિત્ર હતું. તો આ રીતે સૂત ગોસ્વામીએ નૈમિષારણ્યના ઋષિઓને ભાગવત કથા કરેલી છે. તો હવે ભગવાન કહે છે આમાંનો જે પૂર્ણ જ્ઞાની છે અને શુદ્ધ ભક્તિમાં તલ્લીન રહે છે તે સર્વશ્રેષ્ઠ છે, કારણ કે હું તેને અત્યંત પ્રિય છું અને તે મને પ્રિય છે. તો આપણે જ્ઞાની કેવી રીતે થઈ શકીશું? ભગવદ ગીતાનું જ્ઞાન લઈશું, ભાગવતમના ક્લાસમાં વર્ગોમાં આપણે આવીશું, બધું સાંભળીશું. શ્રવણમ જે છે ને એ નવદા ભક્તિનું મેઇન પગથિયું છે. એટલે હંમેશા સાંભળવું જોઈએ. ભગવાન આપણા હૃદયમાં કાન દ્વારા પ્રવેશ કરે છે. એટલે શ્રવણમ ખૂબ મહત્વનું છે. અત્યારે આપણે પણ અત્યારે કરી રહ્યા છે. તો જ્ઞાની કેવી રીતે થઈ શકીએ કે ભગવદ ગીતાનું જ્ઞાન લઈએ અને આ બધું જ્ઞાન લઈએ, ભગવાન વિશે જાણીએ અને ભક્તિમાં તલ્લીન થઈએ. તો ભગવાન કહે છે કે એ સર્વશ્રેષ્ઠ છે, કારણ કે હું તેને અત્યંત પ્રિય છું અને તે મને પ્રિય છે. તો ભગવાનના પ્રિય થવું હોય તો આપણે શું કરવું જોઈએ? ભગવદ ગીતા વાંચવી જોઈએ. આ બધું જ્ઞાન લેવું જોઈએ, ભગવાન વિશે જાણવું જોઈએ, ભગવાનની લીલાઓનું સ્મરણ કરવું જોઈએ, સાંભળવું જોઈએ, જપ યજ્ઞ કરવો જોઈએ. હવે જો ભગવાન મેઇન ઇમ્પોર્ટન્ટ શ્લોક આવ્યો, અનેક જન્મ જન્માંતરો પછી જે મનુષ્યને ખરેખર જ્ઞાન થાય છે તે મને સર્વ કારણોના કારણ જાણી અને મારે શરણે આવે છે, આવો મહાત્મા અતિ દુર્લભ હોય છે. જો ભગવાને અહીંયા ખૂબ ઇમ્પોર્ટન્ટ કહી દીધું. અનેક જન્મ જન્માંતરો પછી, બહુ નામ જન્મ નામ અંતે ભગવાન કહે છે અને ખરેખર જેને જ્ઞાન થાય છે તે મને સર્વ કારણોના કારણ જાણી. સર્વ કારણોના કારણ એટલે કે ભગવાને આગળ શ્લોકમાં કહ્યું ને કે મારાથી જ બધું ઉદ્ભવ થાય છે અને મારા દ્વારા જ જે મોતી દોરામાં પરોવાયેલું રહે એવી રીતે બધું પરોવાયેલું રહે છે. મારી શક્તિથી બધું ચાલી રહ્યું છે, ભગવાને કીધું આગળ. એટલે સર્વ કારણોનું કારણ કોણ છે? ભગવાન છે. અને એવું જાણી અને પછી મારા શરણે આવે છે. અનેક જન્મ તો આપણા પણ અનેક જન્મ થઈ ગયા હશે, આપણને ખબર નથી. પરંતુ આ જન્મમાં આપણને આ જ્ઞાન મળ્યું છે. તો જાગ્યા ત્યારથી સવાર કરવાનું, ભગવાનને જાણવાની કોશિશ કરવાની
અને આપણે મહાત્માની કેટેગરી સુધી ન જઈ શકીએ તો આપણે જેને કહેવાય ને કે એટલું બધું આપણે આ કલિયુગમાં એટલી ચેતના એવી આપણી એવી નથી કે આપણે એટલી મહાત્માની કેટેગરી સુધી જઈ શકીએ, પણ આપણે જરૂરથી આપણે ટ્રાય કરવો જોઈએ કે આપણે આ જન્મમાં આપણે ભગવાન પાસે પહોંચી જઈએ. હા, નહીં તો કાળ તો શાશ્વત છે. આપણે જોયું કાળ એટલે સમય આપણી ખૂબ મોટી સંપત્તિ છે. એટલા માટે અહીંયા ભગવાને કહે છે, વારે વારે અપીલ કરે છે ભગવાન આપણને કે મારી પાસે આવી જાઓ. ભગવાનના ધામમાં એટલું બધું જેને કહેવાય ને કે પરમાનંદ, જેને કહેવાય ને કે ભગવાનના ધામમાં પરમાનંદ છે. તો અહીંયા આપણે જે પણ સુખો જે છે ને એ ટેમ્પરરી સુખો છે. હવે ભગવાન કહે છે, મને પૂર્ણ રીતે નહીં જાણનારા બુદ્ધિહીન મનુષ્યો માને છે કે હું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ પહેલા નિરાકાર હતો અને હવે મેં આ વ્યક્તિત્વને ધારણ કર્યું છે. તેમના અલ્પ જ્ઞાનને કારણે તેઓ મારી અવિનાશી અને સર્વોપરી પ્રકૃતિને જાણતા નથી. જો અહીંયા ભગવાને અલ્પ બુદ્ધિ કયા, બુદ્ધિહીન મનુષ્યો કયા કે જે ભગવાનને જાણતા નથી, એ ભગવાને અહીંયા આપણને બુદ્ધિહીન પણ કહી નાખ્યા. હા, અને બુદ્ધિહીન મનુષ્યો શું કરે છે? એવું કે છે કે નિરાકાર હતો પહેલા અને હવે મેં આ વ્યક્તિત્વને ધારણ કર્યું છે. જો અહીંયા ભગવાન આપણને જણાવી રહ્યા છે કે હું વ્યક્તિ રૂપમાં છું, હું ગોલોકધામમાં રહી રહ્યો છું. હા, હું નિરાકાર નથી. જો આ શ્લોકમાં ભગવાન આપણને ચોખ્ખું જણાવી રહ્યા છે કે હું નિરાકાર નથી, હું વ્યક્તિ રૂપમાં છું, મને મૂળભૂત રીતે જાણી શકાય છે, મૂળભૂત વ્યક્તિ રૂપમાં મને જાણી શકાય છે. એવું અહીંયા ભગવાને આ શ્લોક દ્વારા આપણને જણાવી દીધું છે. અને આ જે નથી જાણી શકતા એ બુદ્ધિહીન છે. પરમ ભાવમ અજાનંતો, જાણી શકતા નથી. હવે ભગવાન કહે છે, હું મૂર્ખ તથા અલ્પ બુદ્ધિવાળા માણસો સમક્ષ કદી પોતાને પ્રકટ કરતો નથી. તેમને માટે હું મારી અંતરંગ શક્તિ દ્વારા આવૃત રહું છું અને તેથી તેઓ મને જાણતા નથી કે હું અજન્મા તથા અવિનાશી છું. જો ભગવાને અહીંયા એકદમ ક્લિયર કટ કહી દીધું. હા, મૂઢોયમ ના અભિજાનાતી, મૂઢા કે કયા મૂર્ખ કીધા. હા, જો ઘણી વાર છે ને ઘણી જગ્યાએ ભગવદ ગીતામાં ભગવાને ઠપકો પણ આપ્યો છે કે સમજી જાઓ. તો ભગવાન અહીંયા કહે છે કે હું એવા મૂર્ખ અને અલ્પ બુદ્ધિ વાળા માણસો સમક્ષ કદી પોતાને પ્રકટ કરતો નથી. ભગવાન બ્રહ્મ જ્યોતિ દ્વારા ઢંકાયેલા છે. આપણે ઓલી એક લાઈન જોઈ હતી ને, આપણે ગોલોક ચાર્ટમાં લાઈન જોઈ હતી, એના દ્વારા ભગવાન ઢંકાયેલા રહે છે. ભગવાન બધાની સમક્ષ આવતા નથી. આપણે વાત થઈ ને કે જૂજ લોકો એવા હતા કે ભગવાનને સમજી શક્યા હતા જ્યારે આ ભગવાન આ ધરાતલ ઉપર હતા ત્યારે પણ. અને ભગવાને અહીંયા કહ્યું કે હું અજન્મા તથા અવિનાશી છું. અજન્મા છું એટલે કે ભગવાનનો જન્મ થતો નથી. ભગવાન અનાદિ કાળથી અસ્તિત્વમાં છે. અને અવિનાશી, ભગવાનનો ક્યારે ભગવાનને જન્મ અને મૃત્યુ હોતા નથી. ભગવાન અવિનાશી છે. તો આ બધું આપણે ભગવદ ગીતા જાણીએ તો આ બધું આપણે ભગવાન વિશે જાણી શકીએ. આજે ચોથા અધ્યાયમાં તો ભગવાને એમના સ્વરૂપનું દર્શન કરાવેલું. આજે આ અધ્યાયમાં ભગવાન એમની શક્તિઓનો પરિચય કરાવે છે આપણને. હે અર્જુન, ભગવાન કે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે હું જે કંઈ ભૂતકાળમાં થયેલું, જે વર્તમાનમાં થઈ રહ્યું છે અને જે હવે થવાનું છે તે બધું જ જાણું છું. હું સર્વ જીવોને જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી. તો આવું ભગવાન અહીંયા કેમ કહી રહ્યા છે કે હું સર્વ જીવોને જાણું છું પરંતુ મને કોઈ જાણતું નથી? ભગવાન કેવી રીતે સર્વ જીવોને જાણે છે? હરે કૃષ્ણ. ભગવાન પોતે બીજપ્રદ પિતા છે. હા, બરાબર છે. યસ. પછી હજી મને કઈ વધારે સાંભળવું છે. હરે કૃષ્ણ. કેવી રીતે ભગવાન કહે છે કે સર્વ જીવોને હું જાણું છું? આપણા હૃદયમાં કેવી રીતે રહેલા છે ભગવાન? પરમાત્મા સ્વરૂપે. હા, બધા જીવોને ભગવાન કેવી રીતે જાણી શકે છે? કેમ કે પરમાત્મા રૂપે ભગવાન આપણા હૃદયમાં રહેલા છે. એટલે ભગવાન કહે છે જો આપણું બેલેન્સ અકાઉન્ટિંગ છે ને ભગવાન પાસે હંમેશા હોય છે. ખરું ખોટું બધું જ. બેલેન્સ શીટ આપણે બનાવીએ છીએ ને, તો આપણે ભગવાન પરમાત્મા તરીકે આપણા હૃદયમાં રહેલા છે. અને ભગવાન કહે છે કે હું સર્વ જીવોને જાણું છું પરંતુ મને કોઈ જાણતું નથી. ભગવાનને કેમ આપણે જાણી શકતા નથી? કેમ કે આપણે
મોહ માયામાં ઢંકાઈ જઈએ છીએ, આત્મા ઉપર લેયર ચડી જાય છે મોહ માયાનું. કેવું આપણે મન વિશે ભગવાને કેટલું બધું કાલના અધ્યાયમાં આપણે જોયું, કેવી કેવી જગ્યાએ આપણું મન ફસાઈ જતું હોય છે ઘણીવાર. એટલા માટે મનને સંયમિત કરવાનું છે, મનને કંટ્રોલમાં કરવાનું છે, અને મનને સંયમિત કરીને જો આપણે આગળ ચાલશું તો આપણે આ આધ્યાત્મિક પ્રગતિ કરી શકીશું. તો આ બધી ભ્રમણાઓમાંથી આપણે બહાર આવી જવું જોઈએ અને ભગવાનને સર્વ કારણોના કારણ જાણી અને આપણે ભગવાનની ભક્તિમાં તન્મય થવું જોઈએ. હવે આપણે ઘણીવાર આપણા ગુજરાતીઓમાં એક હવેલી સંપ્રદાય પણ છે. આપણે બધાએ, તમને બધાને ખબર હશે કદાચ. તો હવેલી સંપ્રદાયમાં લગભગ બધા લેડીઝ હોય ને એ બધા ભગવાનને છે ને બધે લઈ લઈને જતા હોય, કેમ કે ભગવાનની સેવા ન છૂટી જાય. ઓલી તમને કદાચ ખબર હશે, જાપીજીમાં બધાને લઈને જતા હોય, ક્યાંય પણ જાય ને તો ભગવાનને સાથે લઈને જાય. તો ઘણીવાર ઘણા માણસો એમ કે ભાઈ આ તો બધા શું વેવલા વેડા કરે છે. પણ આ વેવલા વેડા નથી, આ એક ભગવાનની ભક્તિ છે. અને આવા જે ભક્તો હોય છે, તો આ જે છે ને ભગવાનના ભક્તો હોય છે, એ ભગવાને કીધું ને કે એને હું પ્રિય હોઉં છું અને મને એ પ્રિય હોય છે. અને હંમેશા ભક્તો ઉપર છે ને ભગવાનની વિશેષ કૃપા હોય છે. એટલા માટે આપણે ભગવાનના ભક્ત બનવાનું છે. અને ભગવાનને પહેલું સર્ટિફિકેટ અર્જુનજીને ભગવાને કયું આપ્યું હતું? ભક્તો સીમે સખા ચેતી, તું મારો ભક્ત છે ને મિત્ર છે, એટલા માટે હું તને જ્ઞાન આપી રહ્યો છું. તો આપણે પણ ભગવાનના ભક્ત બનવાનું છે ને મિત્ર બનવાનું છે. સુહૃદમ સર્વભૂતાના, હંમેશા ભગવાન આપણી પાસે મિત્ર તરીકે હંમેશા રહે છે. આ ભૌતિક જગતમાં જે પણ આપણા સંબંધો છે ને અહીંયા છૂટી જવાના છે, પણ ભગવાન હંમેશા આપણી સાથે રહે છે પરમાત્મા તરીકે. તો અહીંયા ભગવાન કહી રહ્યા છે, પૂર્વ જન્મમાં તથા આ જન્મમાં પુણ્ય કર્મો કર્યા છે જે મનુષ્યોએ, અને જેમના પાપ કર્મો સમૂળગા નષ્ટ થયા છે, તેઓ મોહના દ્વંદ્વોથી મુક્ત થઈ જાય છે અને મારી સેવામાં દ્રઢ નિશ્ચયપૂર્વક પરોવાઈ જાય છે. જો અહીંયા ભગવાન શું કહી રહ્યા છે, અહીંયા ભગવાને એ પણ એક શ્યોરિટી આપી કે જે જન્મ થાય છે તો મરણ નિશ્ચિત છે, ને મરણ નિશ્ચિત થાય તો પૂર્વ આગલું શરીર પણ મળે છે. આ બધી વાતો આપણે અત્યારે કરીએ ને તો ઘણીવાર ઘણા લોકો હસી કાઢતા હોય છે. પૂર્વ જન્મની વાતો અને નેક્સ્ટ જન્મની વાતો કરતા હોય ને ત્યારે બધા હસી કાઢે કે ભાઈ અત્યારે મજા કરી લો ને, કે ભાઈ બીજા જન્મમાં શું થવાનું છે શું ખબર છે, અહીંયા છીએ તો મજા કરી લો. પણ આ બધી, અને અત્યારે તો વોટ્સએપ ઉપર એટલા બધા મેસેજ પણ ચાલી રહ્યા છે કે ભાઈ એકદમ મજા કરી લેવી જોઈએ, જીવી લેવું જોઈએ, ને આ કરવું જોઈએ, પેલું કરવું જોઈએ. પરંતુ આપણે ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈએ ને ત્યારે આપણે ભગવાન સમજાવે છે આપણને જીવન જીવતા. તો ભગવાન અહીંયા ચોખ્ખું કહી રહ્યા છે કે પૂર્વજન્મમાં તથા આ જન્મમાં પુણ્ય કર્મો કર્યા છે, અને જેમના પાપ કર્મો સમૂળગા નષ્ટ થયા છે, તેઓ જ મોહના દ્વંદ્વોથી મુક્ત થઈ જાય છે અને મારી સેવામાં દ્રઢ નિશ્ચય કરી શકે છે સેવા માટે. હવે ભગવાન કહે છે, જે મનુષ્યો મને પરમેશ્વરને મારી પૂર્ણ ચેતનામાં રહીને મને જગતનો, દેવોનો તથા યજ્ઞની સર્વ પદ્ધતિઓનો નિયામક જાણે છે, તેઓ પોતાના મૃત્યુ સમયે પણ મને ભગવાન તરીકે જાણી તથા સમજી શકે છે. જો અહીંયા પણ એક બીજું સ્ટેટમેન્ટ આપ્યું ભગવાને કે જે મનુષ્યો મને પરમેશ્વરને મારી પૂર્ણ ચેતનામાં રહીને મને જગતનો, દેવોનો તથા યજ્ઞની સર્વ પદ્ધતિઓનો નિયામક જાણે છે, તેઓ પોતાના મૃત્યુ સમયે પણ મને ભગવાન તરીકે જાણી તથા સમજી શકે છે. તો હંમેશા ભગવાન જીવન જીવતા તો શીખવાડે છે, પણ આપણે મૃત્યુને કેવી રીતે સુધારવું ને એ ભગવાન જ શીખવાડે છે. બીજું કોઈ શીખવાડતું નથી. ભગવાન અહીંયા શું કહી રહ્યા છે કે મને ભગવાન તરીકે મૃત્યુ સમયે પણ મને જાણી શકે છે. જો આ તો ભગવાને શું કહી દીધું આપણને. તો મૃત્યુ સમયે આપણે ભગવાનને જાણવા હોય, આપણને બધાને છે ને મૃત્યુનો બહુ ભય લાગતો હોય છે. ઘણા આપણે આજુબાજુમાં બધાની વાતો સાંભળીએ ને તો મૃત્યુનો ઘણાને ભય હોય છે. પણ જો આ આત્માનું જ્ઞાન ને બધું આપણે ભગવદ્ ગીતાનું આપણી પાસે જ્ઞાન હશે ને તો આપણને મૃત્યુનો ભય નહીં રહે. તો આપણે મૃત્યુને કેવી રીતે સુધારવો ને એના માટે આખો કાલનો અધ્યાય છે, ખૂબ સરસ અધ્યાય ભગવાને સમજાવ્યો છે. તો આપણે જોડાઈને રહેવાનું છે. તો જો જે મનુષ્ય મને પરમેશ્વરને મારી પૂર્ણ ચેતના, ઓકે આ જ શ્લોક છે. તો આપણે પણ મૃત્યુ કેવું હોવું જોઈએ, મૃત્યુ
આમાં ભીષ્મ પિતામહ નો તમે ચિત્રમાં જોઈ રહ્યા છે. તો ભીષ્મ પિતામહ જે છે એમનું મૃત્યુ ભગવાનની સામે, ભગવાન એમને મૃત્યુ સમયે ભગવાન એમની સામે હતા. આપણે ભાગવતમમાં આખું જોઈએ ને તો ભીષ્મ પિતામહ તો ભગવાનના ખૂબ મોટા ભક્ત છે. અને અત્યારે તમે ભાગવતમના ક્લાસ અટેન્ડ કરો જરૂરથી કરો. અત્યારે ખૂબ સરસ ભીષ્મ પિતામહની જ પ્રાર્થનાઓ ચાલી રહી છે. ખૂબ સરસ સમજવાનું છે. તો જરૂરથી જોડાઓ ભાગવતમના ક્લાસમાં. પણ સવારે 7 થી 8 હોય છે ભાગવતમના ક્લાસ. અને તમે કદાચ સવારે ન જોઈન કરી શકો તો એ પછી લિંક પણ આવતી હોય છે ગ્રુપમાં. અને ભાગવતમનું આખું ગ્રુપ છે ને એ અલગ છે, વોટ્સએપ ગ્રુપ. તો એમાં પણ જોડાઓ. અને 7 થી 8 તમે જોઈન ન થઈ શકો તો પછી પણ સાંભળી શકો છો. તો આ રીતે ભાગવતમના ક્લાસમાં પણ જરૂર જોડાઓ. ગુજરાતીમાં જ છે અને ધર્મેશ પ્રભુજી ખૂબ સરસ સમજાવી રહ્યા છે આપણને. તો આ કરવું જોઈએ આપણે. તો આપણું મૃત્યુ જે છે એ આવું હોવું જોઈએ, ભીષ્મ પિતામહ જેવું. તો ભીષ્મ પિતામહ ખૂબ સરસ પાંડવોને કહે છે કે તમે ચાલો તૈયાર થઈ જાઓ અને તમારા દાદાનો જવાનો ટાઈમ થઈ ગયો છે. અને હમણાં જે ઉત્તરાયણ ગઈ, આજે કદાચ ઉત્તરાયણ છે ને, તો ઉત્તરાયણના દિવસે, મકર સંક્રાંતિના દિવસે ભીષ્મ પિતામહે દેહ છોડેલો હતો. તો આ રીતે આપણો મૃત્યુને કેવી રીતે સુધારવું એ ભગવાન જ આપણને સમજાવશે. તો કાલનો અધ્યાય જે છે આર્ટ ઓફ લિવિંગ, તો ભગવાન સમજાવે છે આપણને. જીવન જીવતા તો ભગવાન સમજાવે છે, પણ મૃત્યુને કેવી રીતે સુધારવું એ 8મા અધ્યાયમાં ભગવાન ખૂબ સરસ રીતે આપણને સમજાવશે. તો આર્ટ ઓફ ડાઈંગ, કાલનો અધ્યાય જે છે ને આર્ટ ઓફ ડાઈંગ, આર્ટ ઓફ લિવિંગ, તો આપણે ઘણા બધા આપણને સમજાવી જાય કે કેવી રીતે જીવવું જોઈએ. ભગવાને તો સમજાવ્યું જ છે, પણ આપણે આપણા એક્સપિરિયન્સ દ્વારા કે આપણા જીવનના અનુભવો દ્વારા આપણે જીવન જીવતા શીખીએ, આપણા માતા પિતા શીખવે, આપણો સમાજ શીખવે. તો આ બધું આપણને જીવન તો આપણે આવી રીતે જીવન જીવતા શીખીએ, પણ ભગવાને તો શીખવાડ્યું જ છે ભગવદ્ ગીતામાં. પરંતુ આર્ટ ઓફ ડાઈંગ એ ભગવાન શીખવે છે આપણને, બીજું કોઈ શીખવાડતું નથી. તો આપણે મૃત્યુને સુધારવાનો કેવી રીતે સુધારવું જોઈએ ભગવાન આવતીકાલના અધ્યાયમાં આપણને જણાવશે. તો આ અધ્યાયમાં આપણે ખૂબ સરસ ભગવાને આપણને એમની શક્તિઓનો પરિચય કરાવ્યો. અને ભગવાનની કૃષ્ણ શક્તિઓનું જ્ઞાન આપણને ભગવાને કરાવ્યું. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર એ મારી ભૌતિક શક્તિઓ છે. અને ભગવાનને આપણે શરણાગત થવાનું છે. કેવા લોકો ભગવાનને શરણાગત થાય છે? સુકૃતિનું, દુઃખી, અર્થાથી, જિજ્ઞાસુ અને જ્ઞાની લોકો ભગવાનને શરણાગત થાય છે. અને દેવી દેવતાઓની પૂજા ભગવાને અવિધિ પૂર્વકની કહી છે. અને ભ્રમણામાંથી આપણે આ બધી ભ્રમણાઓમાંથી બહાર આવવાનું છે. આપણે હજી આગળ ખૂબ સરસ રીતે બધું આપણે ચર્ચાઓ કરતા રહીશું. તો આ સાથે આપણો જે અધ્યાય જે છે પૂર્ણ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ માતાજી.